કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ રામ. ઘણા બધા પાર્ટિસિપન્ટ્સે હેન્ડ રેઝ કર્યો છે, પણ ઇફ યુ કેન હોલ્ડ યોર પેશન્સ, થોડુંક તમે ધીરજ રાખશો તો આપણે ચોક્કસ તમને એ કરીશું. પ્રભુ, તમે એમને પૂછી શકો છો, કંઈક હોય તો તમે મેસેજ ટાઈપ કરી દો ને, તો આપણે વાંચી લેશું. બરાબર? ઓકે. અલ્પેશ ગોસ્વામીજી આણંદથી, સેકન્ડ ટાઈમ એટેન્ડિંગ. વેલકમ વેલકમ અલ્પેશજી. પારુલ દોશીજી, રેકોર્ડિંગ મળી શકશે, બધું મળી શકશે. ચાલો હું તમને થોડુંક જણાવી દઉં બ્રીફમાં કે આ કોર્સ શું છે, શેના માટે છે આ કોર્સ. હા, તો ચાલો આપણે જાણી લઈએ આ કોર્સ વિશે. એક નાનકડું પ્રેઝન્ટેશન છે, એને અમે ઓરિએન્ટેશન ડે નું પ્રેઝન્ટેશન કહીએ છીએ. ઓરિએન્ટેશન શું કામ? ઓરિએન્ટેશન તમે તો હવે બધાને ખ્યાલ હશે, સ્કૂલમાં જઈએ તો પણ છોકરાઓનો પણ પહેલો દિવસ હોય તો એમને એક ઓરિએન્ટેશન કરાવવામાં આવે. ઓરિએન્ટેશન એટલે કે બેઝિક જાણકારી આપવામાં આવે. એ બેઝિક જાણકારીથી શું થાય તો કે એને શું કરવું, શું ના કરવું, કેવી રીતે આમાંથી વધારે ફાયદો થશે, બધું જ ખબર પડે. એટલા માટે ઓરિએન્ટેશન મહત્વનું છે, રાઈટ? સો વી વિલ, આપણે જે છીએ એ ઓરિએન્ટેશન વખતે આગળ વધીશું. ચાલો, ઓકે. હરી બોલ. ઓરિએન્ટેશન ડે નું આ પ્રેઝન્ટેશન છે એ દો ઇંગ્લિશમાં છે, પણ કાંઈ વાંધો નથી. તો ઓરિએન્ટેશનના 12 પગલા છે, તો એ 12 પગલા આપણે એક પછી એક જોઈ લઈએ છીએ. બરાબર? કયા કયા પગલા છે ચાલો જોઈએ. તો ભગવદ્ ગીતામાં એવું શું સ્પેશિયલ છે કે આપણે બધા એની ચર્ચા કરવા માટે ભેગા થયા છીએ? કોણ જેને પણ જવાબ આપવો હોય એ ચેટબોક્સમાં લખી શકે છે અથવા હેન્ડ રેસ કરી શકે છે. ઓકે. પાટણ ચાણસમાંથી અરવિંદજી, આભાર, પધારો. અમૃતા પટેલજી, કોલ્હાર, બનાસકાંઠા. બીકે મીન્સ આઈ ડોન્ટ નો, મહારાષ્ટ્રથી. ઓકે, વેલકમ અમૃતાજી. તો આ શું છે, ભગવદ્ ગીતા માટે શા માટે ચર્ચા કરીએ છીએ આપણે, કોણ કહેશે? અને હેન્ડ રેસ પણ કરી શકો છો. એવું શું સ્પેશિયલ છે ભગવદ્ ગીતામાં કે આપણે બધા ભેગા થઈને એની ચર્ચા કરવી જોઈએ? કોણ કહેશે? હરે કૃષ્ણ. હા, ઉમેશ ચૌહાણજીએ હેન્ડ રેસ કર્યો છે. બોલો બોલો ઉમેશજી, એમને અનમ્યુટ કરશો? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હું એવું માનું છું કે દરેક પ્રોડક્ટની સાથે એને કેવી રીતે ઓપરેટ કરવું એનું યુઝર મેન્યુઅલ આવતું હોય છે. તો આપણી બોડી જ્યારે આપણે જન્મ લઈએ ત્યારે આ યુઝર મેન્યુઅલ સાથે આવતું નથી. તો ભગવાને આપણને સાક્ષાત એમના મુખેથી આપણને કીધું છે કે જીવન કેવી રીતે જીવવું જોઈએ અને શું ફોલો કરવું જોઈએ જેનાથી આપણું જન્મ અને મરણ પણ સુધરે. એની માટેનું આપણું યુઝર મેન્યુઅલ એ આપણું ગીતા. યુઝર મેન્યુઅલ, બહુ સરસ સરસ શબ્દ તમે વાપર્યો. લાઈફ મેન્યુઅલ છે, રાઈટ ને? યસ, બહુ સરસ. ચાલો, તો ગીતાનું મહાત્મ્ય થોડુંક આપણે જોઈ લઈએ. કારણ કે કોઈ પણ વસ્તુ આપણે કોઈ પણ સમજો કે કોઈ હોટલમાં જઈએ તો એનું રેટિંગ જોતા હોઈએ કે એમાં એનું રેટિંગ, યુઝર્સ રેટિંગ કેવું છે. એમેઝોન પરથી તમે કંઈક ખરીદતા હો તો પણ તમે જુઓ કે આના રેટિંગ કેટલા છે, રાઈટ? તમે કોઈ મૂવી જોવા જાઓ તો ક્રિટિક્સના રેટિંગ જુઓ. તો એવી રીતે ભગવદ્ ગીતા વિશે ઘણા બધા લોકોએ, મહાનુભાવોએ ઘણું બધું લખેલું છે. તો આપણે એક શોર્ટમાં, બહુ જ જેને કહેવાય ને કે બ્રીફમાં, આદિ શંકરાચાર્યજીએ જે એનું મહાત્મ્ય લખ્યું છે 7 જ શ્લોકમાં, એ આપણે જાણીશું. ઓકે. મીનવાઇલ ચૈતાલી ભૂતાજી જીવનનો સાર છે. પારુલ દોશીજી લખે છે બધા પ્રોબ્લેમોનું સોલ્યુશન છે. સાચી વાત છે. ચિરાગ રાવલજી પાલનપુરથી, વેલકમ. નીતાબેન જોશી લખે છે ભગવાનના સ્વમુખેથી બોલાયેલી વાણી છે. સાચી વાત છે. શરદ વ્યાસજી, ભગવાન કૃષ્ણ એ આપણને જીવન કેમ જીવવું એમ બતાવ્યું છે. અને 59795E3 આ કોનું નામ છે? ભગવદ્ ગીતા દરેક સમસ્યાનું સમાધાન છે. સરસ. ચાલો, ઓકે. ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ ય પઠેત પ્રયતઃ પુમાન વિષ્ણુપદમ અવાપ્નોતિ ભય શોકાદિવર્જિત. શું કહે છે કે જો આપણે ભગવદ્ ગીતાની સૂચનાઓને બરાબર રીતે જો પાલન કરીએ ને તો આપણે બધા જ પ્રકારના ભય અને શોકથી મુક્ત થઈ જઈએ. દરેક પ્રકારના આપણા જે એન્ઝાયટી એટલે કે ચિંતાઓ હોય, દુઃખ હોય, એ બધું જ દૂર થાય. અને જે આપણું જે આગળનું જીવન છે એ આખું જીવન આપણું આધ્યાત્મિક બની જાય એવું કહે છે. ગીતા ધ્યાયન શીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ શાંતિ પાપાની પૂર્વજન્મા કૃતાની ચ. જો ભગવદ્ ગીતા કોઈ વાંચે સિન્સિયરલી, એટલે કે બહુ જ હૃદયપૂર્વક,
અને સિરિયસલી, મતલબ કે એકદમ ગંભીરતાપૂર્વક. તો ભગવાનની કૃપાથી એના બધા જ જૂના જે પાપ કર્મો કે ખરાબ કામો હોય એની અસર એની પર થતી નથી. કેટલું સરસ કીધું છે. મલિને મોચનમ પુંસમ જલ સ્નાનમ દિને દિને સકૃત ગીતાંભસી સ્નાનમ સંસાર મલનાશનમ. જેવી રીતે આપણે રોજ જે પાણીથી નાહીએ છીએ, બરાબર, અને એનાથી એના કરતા પણ જયારે ગંગાજીમાં આપણે ડૂબકી મારીએ તો કેવું આપણને એકદમ આધ્યાત્મિક બળ મળે છે. એવી રીતે ભગવદ્ ગીતામાં જયારે આપણે ડૂબકી મારીએ છીએ ત્યારે આપણા ભૌતિક જીવનના જે કંઈ પણ ગંદકી હોય છે એ બધી અચાનક જ તુરંત જ સાફ થઈ જાય છે. ગીતા સુગીતા કર્તવ્યમ કિમ અન્વય શાસ્ત્ર વિસ્તરે ય સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ વિનિશ્રિતે. હમણાં આપણા પાર્ટિસિપન્ટ્સે જે જવાબ લખ્યો ને કે ગીતા કેવી છે, તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણના મુખમાંથી નીકળેલી છે. રાઈટ? એટલે કોઈ સામાન્ય વસ્તુ નથી. એના બધા જ વેદો, ઉપનિષદો અને પુરાણોનો જે સાર છે એ સાર ભગવદ્ ગીતા રૂપે ભગવાને પોતાના શ્રીમુખથી કહેલો છે. બહુ જ મોટી વાત છે ને. આપણા 4 વેદો, 18 મુખ્ય પુરાણો, 18 ઉપપુરાણો, 108 ઉપનિષદો, બધાનો સાર આપણને માત્ર 700 શ્લોકોમાં મળે છે. ભારતામૃત સર્વસ્વમ વિષ્ણોર વક્ત્રાદ વિનિશ્રિતમ ગીતા ગંગોદકમ પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. જો ગંગાજળનું આપણે પાણી ખબર છે આપણે લઈએ છીએ કે એનાથી આપણને મુક્તિ મળે, પવિત્રતા મળે, તો એવું કે છે જો ગંગાજળની આટલી બધી મહાત્મા હોય તો ભગવદ્ ગીતાના અમૃતની શું વાત કરવી. ભગવદ્ ગીતા છે એ મહાભારતનું અમૃત છે અને એ શ્રી કૃષ્ણજીએ પોતે બોલેલું છે. સર્વોપનિષદો ગાવો દોગ્ધા ગોપાલ નંદના પાર્થો વત્સ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. એટલે એવું કીધું છે કે બધા ઉપનિષદોનો જે સાર છે એ ગીતાજી છે એને એક ગાય સાથે કલ્પેલા છે. એક ગાય હોય અને શ્રી કૃષ્ણજી છે કોણ છે, એ પેલા ગાયના ગોપાલક છે, એટલે કે એને રાખવા વાળા છે. બરાબર? એ ગોપાલક છોકરો છે અને એ જે છે એ ગાયને દોઈ રહ્યા છે. ગીતા રૂપી ગાયને શ્રી કૃષ્ણજી દોઈ રહ્યા છે. અને કોને પીવડાવે છે? તો અર્જુનજી જે છે એમને વાછરડા સાથે કલ્પેલા છે. રાઈટ? તો અર્જુનજીને આપે છે અને એના દ્વારા જે કોઈ પણ લોકો આવી રીતે શુદ્ધ ભાવથી ભગવદ્ ગીતાની નજીક આવે છે એમને જરૂર આ ભગવદ્ ગીતાનું જે અમૃત તુલ્ય દૂધ છે એ પીવા મળે છે. એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ એકો દેવો દેવકી પુત્ર એવ એકો મંત્રાસ્તસ્ય નામાની યાની કર્માપી એકમ તસ્ય દેવસ્ય સેવા. એટલે જો એક જ શાસ્ત્ર આખા જગતમાં જો આપવાનું હોય તો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ શાસ્ત્ર ભગવદ્ ગીતા છે. એક જ ભગવાન હોય તો શ્રી કૃષ્ણ છે. એક જ મંત્ર હોય તો હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. મહામંત્ર કહેવાય છે. રાઈટ? એ ભગવાનની સૌથી મોટી સેવા છે. તો આ જે ફોટો જે છે એ ઇસ્કોનના સ્થાપક આચાર્ય છે, કારણ કે આ કોર્સ જે છે એ ઇસ્કોન નંતુર મંગલુરુ દ્વારા ચલાવવામાં આવે છે. ઇસ્કોન શું છે? તો ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ, આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ. બરાબર? તો એના સ્થાપક છે કે જેમના દ્વારા ભગવદ્ ગીતા યથારૂપ લખવામાં આવી અને એના ઉપર આખો કોર્સ ડિઝાઇન કરેલો છે. રાઈટ? એની આખી સ્ક્રિપ્ટ રાઇટિંગ એની ઉપર છે. તો આ જે છે એ ઇસ્કોનના સ્થાપક આચાર્ય છે. એમનું નામ શું છે? કોઈને ખબર હોય તો ચેટ બોક્સમાં લખજો. બરાબર છે? ઓકે, ચાલો. અર્જુન સોરઠિયાજી, ભગવાનનું વાણીમય સ્વરૂપ છે. હા, સાચી વાત છે. હેમા ઉપાધ્યાયથી આપણા જીવનમાં ઘણી બધી સારી પરિસ્થિતિ, ખરાબ પરિસ્થિતિમાં શું કરવું એની ખબર ના હોય તો રસ્તો મળે છે. સાચી વાત છે. હેતલ પટેલજી, ગુજરાતીમાં લખેલું એવું કરો ને. હા, એવું આવશે હો હેતલજી. આ ખાલી પહેલી શરૂઆતની થોડીક સ્લાઇડ એવી છે, પછી બધી ગુજરાતી સ્લાઇડ છે હો, એટલે બિલકુલ ચિંતા ન કરતા. પ્રભુતાબેન વ્યાસજી લખે છે સુરતથી. ઓકે. અભય ચરણાર વિંદ. હા, ધ્રુવ ભગતજી, ક્લેપ્સ. એમનું નામ છે અભય ચરણાર. જય શ્રી ભક્તિ વેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ. યસ, જય શ્રીલા પ્રભુપાદ. જય મીરુબેન લુણાગડિયાજી.
પણ લખે છે પ્રભુપાદજી, દીપેશ ખન્નાજી લખે છે સ્વામી પ્રભુપાદ. બહુ સરસ. એમનું પણ માઇક ઓન હોય, એમને વિનંતી છે કે મ્યુટ કરી દે. હરે કૃષ્ણ. બહુ સરસ. ચાલો, તો એમનું નામ શ્રીલા પ્રભુપાદ છે, બધાને ખબર છે. અને એમને આ ભગવદ્ ગીતા લખી છે. તમે જોઈ રહ્યા છો, એમને આખા વિશ્વમાં રથયાત્રા ચાલુ કરી. એ 70 વર્ષની વયે અમેરિકા ગયા ને પછી એમને આખા વિશ્વના દરેક લગભગ 120 જગ્યાએ એમને શ્રી કૃષ્ણજીના ટેમ્પલ બનાવ્યા, મંદિર બનાવ્યા, અને દરેક જગ્યાએ રથયાત્રા. આજે પણ દર વર્ષે આખા દુનિયાના બધા જ મોટા મોટા શહેરોમાં, ન્યુયોર્ક લઈ લો, લોસ એન્જલસ લઈ લો, રશિયા, બધા જ જગ્યાએ રથયાત્રા કાઢવાનું એમને શરૂઆત કરી. તો એ કોણ હતા જેની આપણે ભગવદ્ ગીતા વિશે આપણે વાત કરવાની છે 18 દિવસ, એના વિશે થોડુંક ટૂંકમાં જાણીએ. તો નાનપણથી એ ભક્તિભાવના સ્વભાવવાળા હતા. એમના પિતાનું નામ અભયચરણ દે હતું. અને તમે જોઈ શકો છો આ ડાબી બાજુના ફોટામાં, માત્ર 5 વર્ષની વયે એમને એમના પપ્પાને કીધું, ઘણા છોકરાઓ રમકડા માંગે, એ કહે કે મને રથ લઈ આપો. તું રથનું શું કરીશ? મારે રથયાત્રા કાઢવી છે. અને 5 વર્ષની વયે એમને મોહલ્લામાં રથયાત્રા કાઢી. આખા મોહલ્લાના છોકરાઓ બધા મૃદંગ ને મંજીરા ને બધું લઈને આવી ગયા અને જબરજસ્ત રથયાત્રા કાઢી. થોડા મોટા થયા અને એમના ગુરુ જે છે, જેમને એ વખતે લાયન ગુરુ કહેવાતા હતા, સિંહ ગુરુ, એવા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ સાથે એમનો પરિચય થયો. જેવા પહેલી વાર જ મળ્યા ને એમને એમના ગુરુએ કીધું કે તમારા જેવા યુવાનોએ તો ઇંગ્લિશ ભાષામાં ભગવદ્ ગીતાનો જે સાર છે એનો પ્રચાર કરવો જોઈએ, પાશ્ચાત્ય દેશોમાં પ્રચાર કરવો જોઈએ, ફર્સ્ટ ટાઈમ. અને પછી એમના ગુરુના કહેવા પ્રમાણે એમને ઝાંસીમાં લીગ ઓફ ડિવોટીસ તરીકે એક સંસ્થાની સ્થાપના કરી અને ખૂબ મહેનત કરી. એમને અહીંયા આગળ લગભગ 70 વર્ષ સુધી એમને મહેનત કરી કે અહીંયા આગળ કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરે. પછી એમને થયું કે મારા ગુરુએ મને પશ્ચાત્ય દેશમાં જવાનું કીધું હતું, એટલે એ અમેરિકા જવા તૈયાર થાય છે. અને એ ટાઈમે તમે વિચારો, 70 વર્ષની વયે માણસ ઘરની બહાર ના નીકળે અને અમેરિકા જાય એટલે કેવું કહેવાય. તો કાર્ગો શિપમાં, કાર્ગો શિપ એટલે કે જેમાં બધા માલ સામાન ભરેલો હોય, એવા જહાજમાં બેસીને અમેરિકા જાય છે. અને શરૂઆતમાં તો કોઈ સપોર્ટ નહીં, એટલે ત્યાં આગળ જઈને ત્યાં આગળ બગીચામાં બેસી, ટોમ્કિન્સન પાર્ક કહેવાય, તો 2-3 કલાક સુધી ત્યાં આગળ પોતાનું મૃદંગ લઈને ભજન કરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ધીરે ધીરે લોકો આવતા થયા અને પછી એક મોટા ગ્રુપની રચના થઈ. એટલે એમને પણ જે સફળતા જે છે એ તુરંત નહોતી મળી, પણ એમને એમના ગુરુના શબ્દોમાં શ્રદ્ધા હતી. એટલે પછી તો એ આખા વિશ્વનું એમને 14 વાર પ્રદક્ષિણા કરી. અને જ્યાં પણ જાય ને, દરેક દેશના જે મુખ્ય લોકો, પ્રેસિડેન્ટ, મોટા ફિલોસોફર, મોટા સાયન્ટિસ્ટ, બધા એમને મળવા આવે અને બધાના જવાબો એવા આપે કે બધા ખુશ થઈ જાય કે આ જીવનમાં કંઈક નવું જાણવા મળ્યું. તો એ આવા શ્રીલા પ્રભુપાદ છે. એમને સેંકડો બુકોની રચના કરી. બેક ટુ ગોડહેડ મેગેઝિન જે છે એમને ચાલુ કર્યું અને એ હજી પણ ચાલે છે. તો આ જે કોર્સ છે એ કોના નેજા હેઠળ ચાલે છે? તો આ ઇસ્કોન નંતુર મંગલુરુના શ્રી રાધા ગોવિંદ છે. એમની પ્રેરણાથી, એમની શક્તિથી આ કોર્સ ચાલી રહ્યો છે. અને આજે પ્રથમ દિવસે, 27મા બેચના પ્રથમ દિવસે હું શ્રી રાધા ગોવિંદના ચરણ કમળોમાં પુનઃ પ્રણામ કરું છું અને એમને યાચના કરું છું કે આપણને આપણા કોર્સને સારી રીતે ઉપયોગ કરવામાં ખૂબ જ ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય આપે. ધૈર્ય જરૂરી છે. કંઈ પણ નવું શીખતા હોઈએ તો બાળક નવું ચાલતા શીખે તો કેટલી વાર પડી જાય, છતાં એનું ધીરજ હારે છે? નથી હારતો ને. તો આપણે પણ ભગવદ્ ગીતા જાણવામાં જેમ જેમ આગળ વધીએ, ઘણી વાર ખબર ના પડે કે ઘણી વાર ધૈર્ય ના રહે, તો ભગવાનને પ્રાર્થના કરવાની, તો એ ધૈર્ય આપે. ધૈર્ય વધે એમ નિશ્ચય આવે ને પછી ઉત્સાહ, બહુ આનંદ આવે છે. રાઈટ? એવી રીતે. ઓકે, તો એમના ચરણોમાં આપણે બધા પ્રણામ કરીએ છીએ. ઓકે, સુમિત ગજેરાજી લખે છે, અભય ચરણારવિંદ ભક્તિવેદાંત સ્વામી. બહુ સરસ. મનસુખભાઈ, મને એક વાત સમજાવશો, પાપ એટલે શું? આવશે ચોક્કસ મનસુખભાઈ. આપણે 3જા અધ્યાયમાં કર્મયોગમાં જાશું ને એટલે પાપ આવશે. તો તમે ત્યાં સુધી થોડીક ધીરજ રાખશો. ભાનુશાલીજી, શીલ પ્રભુપાદ. હા, મનસુખભાઈજી, પુણ્ય એટલે શું એ પણ આવશે. હા ને, બંને આવશે. ચાલો આગળ જઈએ. તો ઇસ્કોનના બધા આખા વિશ્વમાં બહુ બધા મંદિરો છે. રાઈટ? આ પ્રભુપાદનું પેલેસ ઓફ ગોલ્ડ વેસ્ટ વર્જિનિયા યુએસએમાં મંદિર છે. આ જે છે ભક્તિવેદાંત મેનોર વોટફોર્ડ યુકે યુનાઇટેડ કિંગડમ એમાં છે. બરાબર. પછી
ઘણા બધા દેશોમાં આપણને લાગે કે ખાલી ભારતમાં જ લોકોમાં ભક્તિ છે. તમે જુઓ, આ યુક્રેનમાં ઇસ્કોનના ફેસ્ટિવલના ફોટા છે, રાઈટ? અમે રશિયા યુક્રેનમાં જ્યારે થાય ત્યારે હોલ નાના પડે, મોટા મોટા આપણે જેમ તંબુ તાણે ને એમ તંબુ તાણવા પડે, અને હજારો લાખોની સંખ્યામાં ભક્તો આવે. ને ભક્તો કેવી રીતે તમે જુઓ અહીંયા આગળ જે પુરુષો છે એ બધાએ ધોતી કુર્તા પહેરેલા છે, અને જે સ્ત્રીઓ જે છે, જે માતાજીઓ છે, એમને બધાએ સાડી પહેરેલી છે. તમે જોઈ શકો છો. આ ફોરેન છે, આ ભારત નથી. અને કેટલી સંખ્યા છે તમે. એટલે એવો એમને કૃષ્ણ ભાવનામૃતનો, ભગવાનની ભક્તિનો, ભગવદ્ ગીતાના જ્ઞાનનો શિલા પ્રભુપાદે પ્રચાર કર્યો છે, રાઈટ? આ જે છે ડર્બન સાઉથ આફ્રિકાનું મંદિર છે, પછી અને ઇસ્કોનનું હેડક્વાર્ટર આપણા ભારતમાં આવેલું છે. એમાં નવદ્વીપ માયાપુર ધામ કે જ્યાં શ્રી કૃષ્ણજી પુનઃ પધાર્યા હતા લગભગ 550 વર્ષ પહેલા, શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુના નામે. આ એમનું જન્મ સ્થળ, એને નવદ્વીપ માયાપુર ધામ કહેવાય છે. અને એમાં આ વિશ્વનું સૌથી મોટું જે આ એમ કહી શકાય કે ટેમ્પલ ઓફ વેદિક પ્લેનેટોરિયમ એ બની રહ્યું છે. TOVP કહે છે, રાઈટ? અને આ એનો ફોટો છે. તો આપણે TOVP ને સુંદર દર્શન કરીને પ્રણામ કરીને આગળ વધીએ. તો શિલા પ્રભુપાદ જે છે એ 70 વર્ષની વયે અમેરિકા ગયા ને પછી આખા વિશ્વને ધમરોળી કાઢી ગયા. એમ કહેવાય ને કે જે આમ ચારે બાજુ ભગવાનની પ્રસિદ્ધિ ફેલાવી દીધી, ભગવદ્ ગીતાનું જ્ઞાન ફેલાવી દીધું. એવા તો એમની જર્ની કેવી હતી, ક્યાંથી ક્યાં ગયા, કેવી રીતે ગયા, આપણે જોઈએ. ચાલો એક નાનો મે બી ફ્યુ સેકન્ડ્સનો આ ક્લિપિંગ છે. હા, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama,
શીલા પ્રભુપાદ કી જય. એટલે તમે જોયું તો 25 દેશોમાં એ ફરી વળ્યા અને અમુક દેશોમાં તો માત્ર થોડાક કલાકો માટે રહ્યા હતા. ખાલી રશિયા તમે જુઓ તો વેરી ફ્યુ અવર્સ, અને એક જ વ્યક્તિને મળ્યા હતા. પણ એ વ્યક્તિને જેને મળ્યા ને એમને ભગવદ્ ગીતાનું જ્ઞાન એટલું એ થોડાક સમયમાં એવું સરસ એમના હૃદયમાં પસોરી દીધું ને, એ વ્યક્તિએ પછી આખું પોતાનું જીવન એમાં નિચોડી નાખ્યું. અને અત્યારે વિશ્વમાં રશિયામાં તમે જુઓ તો લાખો લોકો રાઈટ એ કૃષ્ણ ભાવનામૃતને ભગવદ્ ગીતાના સંદેશને ફોલો કરી રહ્યા છે. રાઈટ, એટલે આ બધું જે છે એ ભગવાન જ્યારે પોતાની શક્તિ આપીને કોઈ સેનાપતિને મોકલે ને ત્યારે જ આ શક્ય બને. રાઈટ, ઓકે. તો ઇસ્કોન મંગલુરુ જે છે એ કર્ણાટકામાં છે અને એના ટેમ્પલ પ્રેસિડેન્ટ નામાનિષ્ઠા દાસ પ્રભુ છે. એ આઈઆઈટી કાનપુરના એલ્યુમની છે અને ઇન્ફોસિસમાંથી જોબ કરતા હતા. એ છોડીને એમને પોતાનું જીવન, એમને થયું કે ના, મારે ભગવદ્ ગીતાનો સંદેશ જે છે વિશ્વના ખૂણે ખૂણે ફેલાવો છે. એટલા માટે એમને પોતાનું જીવન સમર્પિત કરી દીધું, જોબ છોડી દીધી અને ધેન હી બીકેમ સંન્યાસી. અને ત્યાં આગળ અત્યારે મેંગ્લોરથી આ બધું ઓપરેટ કરી રહ્યા છે. તો બધા જ પ્રોબ્લેમોનો જે જવાબ છે એ એમાં છે. આપણે આધ્યાત્મિક ડિક્શનરી કહી શકીએ. મહાત્મા ગાંધી તો એવું કહેતા હતા કે મને એમાંથી રોજ જે પ્રેરણા મળે છે, હું જ્યારે પણ ભગવદ્ ગીતા જોઉં છું ત્યારે એક નવો જ આનંદ અને નવો જ અર્થ મળે છે. અલ્બર્ટ આઇન્સ્ટાઈન કહે છે કે જ્યારે હું ભગવદ્ ગીતાને જોઉં છું ને ત્યારે મને એવું લાગે છે કે બીજું બધું જ જે છે છીછરું છે. હા, અને આજે ભગવદ્ ગીતા છે એ પ્રોપર ચેનમાં આવી હોય ને, નહીં તો ઘણા બધા લોકો પોતાનો મતલબ કહે છે ભગવદ્ ગીતા દ્વારા કે આવું લખ્યું છે ને તેવું લખ્યું છે. પણ ભગવાને જેને આપી પછી એના પછી એણે બીજાને આપી, બીજાએ ત્રીજાને આપી. જેવી રીતે નહીં ફેક્ટરી આઉટલેટ હોય કે આમાં ઓથેન્ટિક વસ્તુ મળે, રાઈટ, કોઈ વસ્તુ. તો એવી રીતે આપણે જ્યારે આ પ્રોપર ચેનમાં લઈએ, બરાબર શ્રૃંખલામાં, તો આપણને સાચો મિનિંગ મળે. નહીં તો આપણને કોઈ મિસગાઈડ કરી દે. રાઈટ, તો 18 દિવસમાં આપણે એક સિસ્ટમેટિક સ્ટડી કરવાનો પ્રયત્ન કરીશું. આમ તો 700 શ્લોકોની ગીતા છે એટલે બધું જ કરવું શક્ય નથી, પણ તમને વધારે રસ જાગે અને તમે વધારે ઊંડા ઉતરવા માટે ઈચ્છો એની તૈયારી કરવા માટે આપણે આ કોર્સમાં પ્રયત્ન કરીશું. તો રોજે 1 કલાકનો ક્લાસ રહેશે, બરાબર. એક દિવસમાં એક ચેપ્ટર, એટલે 18 દિવસમાં 18 ચેપ્ટર. દરેક ચેપ્ટરના દરેક અધ્યાયના જે મુખ્ય મુદ્દાઓ એને આપણે કવર કરીશું. પછી ક્લાસ પછી આપણે પ્રશ્ન જવાબનું સેશન રાખીશું અને પછી એની ક્વિઝ, દરેક ક્લાસ પૂરો થાય એટલે તમે એની ક્વિઝ ભરી શકો છો ઓનલાઈન, બરાબર. તો આટલું રહેશે. હવે તમને એમ લાગે કે આ ક્લાસ પૂરા થઈ જાય પછી શું 18 દિવસ? આને તો લેવલ 1 કહીએ છીએ અમે. પછી લેવલ 2 આવે છે, પછી લેવલ 3 આવે છે, પછી લેવલ 4 આવે છે. એટલે આગળ જતા મતલબ જેને કહેવાય ને કે સ્કાય ઇઝ ધ લિમિટ. ભગવદ્ ગીતાના જ્ઞાનની કોઈ સીમા નથી. એટલું સરસ ડીપમાં અત્યારે આપણે એક દિવસમાં એક ચેપ્ટર ચર્ચા કરીએ. પછી લેવલ 2 માં જાઓ તો એક અઠવાડિયામાં એક ચેપ્ટર. બોલો, એક અઠવાડિયા સુધી એક ચેપ્ટર, બરાબર. એટલે તમને વાંચવાનો, સમજવાનો મોકો મળે ને પછી તમે એને અલગ રીતે સમજી શકો. એટલે એવી રીતે પછી લેવલ 3 એમાં તમારે અલગ મુદ્દાઓ, થીમ ઉપર કામ કરવાનું હોય. લેવલ 4 ભક્તિ શાસ્ત્રી જેને કહેવાય, તો એવી રીતે. અને આ બધા સ્ટેપ્સ છે: શ્રદ્ધાવાન, કૃષ્ણ સેવક, કૃષ્ણ સાધક, શીલા પ્રભુપાદ આશ્રય, પછી ગુરુચરણ આશ્રય, પછી દીક્ષા અને પછી બ્રાહ્મણી શિક્ષણ. આ બધા સ્ટેપ છે એના. તો હરે કૃષ્ણ. જેનું પણ માઇક ઓન થઈ જતું હોય એમને વિનંતી છે, ઓકે, પોતાનું માઇક બંધ રાખજો. હવે 18 દિવસમાં જે છે એનો સેટ જે છે એ તમારે, જો આમાં કોઈ બુક કમ્પલસરી નથી, ઓકે. તમારે કાંઈ પણ ના હોય તો કાંઈ વાંધો નહીં, તમે ઇન્ટરનેટ કનેક્શનથી તમારા મોબાઈલ, લેપટોપમાંથી કનેક્ટ થાઓ, દેટ ઇઝ સફિશિયન્ટ. પણ કોઈને એમ થાય કે ના, મારે જાણવું છે હજી વધારે શું છે, અથવા તો આ કોર્સ કેમાંથી બનાવવામાં આવ્યો છે, મને વધારે જાણવાની ઈચ્છા છે, તો એના માટે એક સેટ સરસ બનાવ્યો છે. એમાં 4 વસ્તુ છે. 3 પુસ્તકો છે: ભગવદ્ ગીતા યથારૂપ, પછી આત્મ સાક્ષાત્કારનું વિજ્ઞાન અને પૂર્ણ પ્રશ્ન અને પૂર્ણ ઉત્તર. રાઈટ, બહુ સરસ બુક છે આ 3 અને એક માળા છે અને એની સાથે પેલી શું કહેવાય એની ગૌમુખી. તો આ સેટ છે 600 રૂપીસનો. અમરીશ પ્રભુ ચેટબોક્સમાં મૂકશે. કોઈને પણ ઈચ્છા હોય તો લઈ શકો છો. વોટ્સએપ ગ્રુપમાં પણ મૂકવામાં આવશે. શ્રી રાધા ગોવિંદ કી જય. તો પણ વોટ્સએપમાં શું છે, તો વોટ્સએપમાં તમારે પ્રાઇવસી રાખવાની, રિસ્પેક્ટ કરવાની છે. એ વોટ્સએપમાં જે કંઈ પણ નંબર હોય એને પોતાના કોઈ પર્સનલ કામ માટે, બિઝનેસ માટે ઉપયોગ ન કરવો. બીજાને કોઈ બિનજરૂરી મેસેજો મોકલવા નહીં, એવી મારી તમને બધાને વિનંતી છે. અને જે કોઈ પણ વોલેન્ટિયર છે, એડમિનિસ્ટ્રેટર છે, ઇન્સ્ટ્રક્ટર છે, મેમ્બર છે, એ બધાના થોડુંક આપણે સન્માનની રીતે વર્તન કરવું જોઈએ. પર્સનલ મેસેજીસ આપણે લખવા જોઈએ નહીં. અને કોઈ એવું કરે અથવા તો મિસયુઝ કરે તો એને બ્લોક કે કરી શકાય છે અથવા રિપોર્ટ કરી શકાય છે. રાઈટ, સો દેટ ઇઝ વોટ ઇટ ઇઝ.
હવે ટીચર, મારું તો ઇન્ટ્રોડક્શન કહી દીધું છે. અમરીશ પટેલ પ્રભુ, તમારા વિશે થોડુંક ટૂંકમાં કહેશો? હરે કૃષ્ણ પ્રભુજી. હું અમરીશ પટેલ ફ્રોમ તારાપુર, એટલે કે ગુજરાતનું જે તારાપુર છે આણંદ જિલ્લાનું, ત્યાંથી બિલોંગ કરું છું. હું અત્યારે મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ તરીકે જરુન ફાર્માસ્યુટિકલમાં કામ કરું છું. અને લાસ્ટ ઓક્ટોબરથી, એટલે કે ઓલમોસ્ટ 10 મંથથી હું ઇસ્કોન મેંગલુર નંતુરથી આ રીતે ઓનલાઈન ક્લાસમાંથી જોડાયેલો છું. અને અત્યારે એડમિનની સેવા આપી રહ્યો છું. તમારે ક્વિઝ રિલેટેડ કે લોગિન બાબતે કે એવા કંઈ પણ પ્રશ્નો હોય તો તમે ડાયરેક્ટલી મારો કોન્ટેક્ટ કરી શકો છો. હું તમે 24/7 તમને સેવા આપીશ એના માટે થઈને. હરે કૃષ્ણ. અરે જુઓ, 24 કલાક સેવા આપવા તૈયાર છે. એમને કોઈ વેતન નથી, પણ એમનું સૌથી મોટું વેતન છે કૃષ્ણજીની ભક્તિ પ્રાપ્ત થાય છે. રાઈટ. એનીવે, બહુ સરસ. ભગવદ્ ગીતા પ્રાપ્ત કરવાની આ સૌથી સચોટ પદ્ધતિ છે, કાંઈ ને કાંઈ સેવા કરવાની. તો ઇઝ ડુઈંગ ધેટ. ઓકે, ઝૂમ ક્લાસનું ડેકોરેશન. તો ઝૂમ ક્લાસમાં સુતા નહીં જોવાનું. આજે મેં જોયું હતું કોઈ પાર્ટિસિપન્ટ જે છે એ બેડમાં, પલંગમાં આડા પડેલા હતા. તો બધાને વિનંતી છે થોડું ડેકોરમ જાળવવાનું, કારણ કે આપણે જો સામાન્ય વસ્તુ ભણતા હોઈએ તો પણ કેવા ક્લાસમાં સીધા બેસીએ છીએ ને બાળકો, એવી રીતે આ તો આધ્યાત્મિક જ્ઞાન છે, એટલે પ્રોપરલી બેસવાનું, બરાબર ને? સુતા નહીં જોવાનું. બીજું કે ડ્રેસ જે છે એપ્રોપ્રિએટ હોવો જોઈએ, બરાબર? તમારે ટૂંકા વસ્ત્રો કે જેને કહેવાય ઘણીવાર ગરમીના કારણે લોકો એવી રીતે બેઠા હોય, પણ નહીં. એક પ્રોપર ડ્રેસમાં અને પ્રોપર પોસ્ચરમાં બેસવાનું છે, બરાબર ને? પછી કંઈ પણ તમને ક્વેશ્ચન હોય તો તમે મને પૂછી શકો છો હાથ ઊંચો કરીને, અથવા વોટ્સએપના એડમિનને પણ મેસેજ કરી શકો છો. અમારી સવારના 6 થી રાતના 12 વાગ્યા સુધી એક વોલિયન્ટર ચેટ સપોર્ટ સેવા ચાલે છે. એની લિંક છે, તમે એની પર કરી શકો છો. અમારા વેબસાઇટ ઉપર ફોરમ છે, ત્યાં પણ લખી શકો છો. અને કાંઈ ના થાય તો એવું બનશે જ નહીં કે ના થાય, તમને જવાબ મળી જશે. પણ ઇન કેસ કાંઈ એવું હોય તો ઇસ્કોન નંતુર મંગલુરુના પ્રેસિડેન્ટ છે નામાનિષ્ઠા દાસ, એમનું આ ઈમેલ આઈડી છે, એની ઉપર તમે ઈમેલ કરી શકો છો, namadas@gmail.com. અહીંયા અમે કોઈ અમારી તરફથી જેને કહેવાય કે સ્પેશિયલ મેસેજીસ જે છે, પર્સનલ મેસેજીસ મોકલતા નથી. એટલે તમને કોઈ એવા મેસેજ આવે ડોનેશન માટે તો તમે એને ઇગ્નોર કરજો. આપણા કોઈ પણ મેસેજ હશે તો તમને ગ્રુપમાં કે એમાં જ જાણ કરવામાં આવશે. આ એક મહા અભિયાન ચાલી રહ્યું છે, માત્ર ને માત્ર પાર્ટિસિપન્ટ્સના અને બધાના સહયોગથી ચાલી રહ્યું છે. અને એક બહુ સરસ મંદિર પણ બનવા જઈ રહ્યું છે. અને દરેક પ્રકારના ઉત્સવો ઉજવવામાં આવે છે. યાત્રાઓ, અત્યારે મેંગ્લોરની યાત્રા જઈ રહી છે, ઉડુપી મેંગ્લોરની યાત્રા, તો અને જન્માષ્ટમી પણ છે. તો બધા અનેક પ્રકારની સેવાઓ છે. તમારે કાંઈ ઈચ્છા હોય તો તમે સેવા કરી શકો છો. સ્પામ, તો ઘણા બધા લોકો તમને મેસેજ કરે, તમને એવું લાગે ડાયરેક્ટ મેસેજીસ આવે તો તમારે એને ઇગ્નોર કરવાના છે. આપણે એવા કોઈ ડાયરેક્ટ મેસેજ મોકલતા નથી. ઓકે, અમારી યુટ્યુબની ચેનલ છે, તમે એને સબસ્ક્રાઇબ કરી શકો છો. એને સબસ્ક્રાઇબ કરીને તમને બધા જ નવા વિડીયો, લગભગ એમાં હજારો વિડીયોઝ છે, અલગ અલગ જેને કહેવાય કે ભાષામાં, અલગ અલગ સબ્જેક્ટ્સના, તમે એ વિડીયોઝને જોઈ શકો છો. ફેસબુક ઉપર અમારું પેજ છે, એમાં બધી જ નવી જાહેરાતો, યાત્રાઓ અને બેચની જાહેરાત એમાં આવતી હોય છે. ડેલી ક્વિઝ વિશે તમને મે બી કાલે કદાચ આપણે ડિટેલમાં અમરીશ પ્રભુને થોડો ટાઈમ આપશું તો એ સમજાવશે કેવી રીતે કરવાની છે. પણ રોજ જે ક્વિઝ ભરશો તો એટ ધ એન્ડ ઓફ કોર્સ તમને સર્ટિફિકેટ મળશે. અત્યાર સુધી તમે બહુ બધા ભૌતિક સર્ટિફિકેટ લીધા હશે, રાઈટ? એક આધ્યાત્મિક સર્ટિફિકેટ લેવાની તમારી પાસે તક છે, તો એ તમને મળશે. બુક્સ તમે પરચેસ કરી શકો છો વેબસાઇટ પરથી. અને બરાબર, ઓકે, ચાલો. શ્રી ગુરુને પ્રણામ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિને ઇતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. જયો શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તો તમને બધાને વિનંતી છે કે તમે સંકલ્પ કરો કે 18 દિવસ સુધી તમે નવા ઉત્સાહ, નવા નિશ્ચય, નવા ધૈર્ય સાથે રોજ જે આ ક્લાસને ભરશો અને શ્રી શ્રી રાધા ગોવિંદા જે છે એમના આશીર્વાદ પ્રાપ્ત કરશો, શીલા પ્રભુપાદના આશીર્વાદ પ્રાપ્ત કરશો. તો ધેટ્સ વોટ માય રિક્વેસ્ટ ઇઝ. ઓકે, થોડાક ક્વેશ્ચન હોય તમને એમ કે ભાઈ મારે વોટ્સએપમાં પ્રશ્ન પૂછવાનું તો મને એલાઉ નથી, તો મારે શું કરવું? કશો વાંધો નહીં, ક્લાસ પછી તમે પ્રશ્ન પૂછી શકો છો અથવા વોટ્સએપ એડમિનને તમે મેસેજ કરી શકો છો. બુક્સ ક્યાંથી બાય કરવાની તો એની તમને લિંક મળી જશે. કોઈ એમ કે આ સર્ટિફિકેટ લેવું જરૂરી છે, ના લઉં તો ના ચાલે? હા, ચાલે, એનું કંઈ એવું કમ્પલસરી નથી. પણ તમે 18 દિવસની ક્વિઝ ભરીને તમે આ એક એચિવમેન્ટ લો તો આવું સરસ મજાનું સર્ટિફિકેટ તમને મળે છે. સો યુ મસ્ટ ટેક ઇટ, રાઈટ?
હા, એક્ઝામ કેટલી અઘરી હશે કોઈ એ કહેતો? એક્ઝામમાં કાંઈ અઘરું નથી. 80% પાસિંગ છે, 35% નથી. પણ તમે ગમે તેટલી વાર એકના એક ક્વિઝ આપી શકો છો, એટલે લગભગ બધા 100% સ્કોર કરે છે. ઓકે, મને ઇન્ટરનેટ, ઝૂમ ને ઓનલાઈન વિશે કંઈ ખબર નથી, કશો વાંધો નહીં. કોહોસ્ટ છે, એડમિન છે, તમને હેલ્પ કરશે. હા, મેં કોઈ દિવસ ભગવદ્ ગીતાનો ક્લાસ ઓનલાઈન ભર્યો નથી, તો મને શું ખરેખર ખબર પડશે? કશો વાંધો નહીં. આ કોર્સ જ અમે બિગિનર માટે બનાવ્યો છે, એટલે જેને શરૂઆત કરતી હોય એના માટે. એટલે સૌથી સિમ્પલમાં સિમ્પલ, સરળના સરળ રીતે જે કરી શકાય એ રીતે સમજાવવાનો અમારો પ્રયત્ન છે. બરાબર? મેં કોઈ દિવસ ભગવદ્ ગીતા વાંચી નથી. મારે વચ્ચેથી છોડવું હોય તો, તમારે છોડવું હોય તો તમે છૂટા છો, કારણ કે અમે કોઈ કોર્સ ફ્રી લેતા નથી. બરાબર? પણ આ ગીતાનું અમૃત કેવું છે, જેમ જેમ આપણે આગળ વધતા જઈએ એમ એમ આપણને વધારે ને વધારે ઉત્સાહ અને પ્રેરણા અને શક્તિ આપે છે. એટલે અને ભગવાન તમને ચોક્કસ ગાઈડ કરે, શ્રી શ્રી રાધા ગોવિંદ, એવી અમારી પ્રાર્થના છે. ઓકે, તમે શું કરી શકો છો પ્રશ્ન પૂછવા માટે? આ ઘણા બધા ઓપ્શન્સ છે જે મેં તમને ઓલરેડી વાત કરી છે. રિસ્ટ્રિક્શન બહુ બધા ના, કોઈ રિસ્ટ્રિક્શન નથી. તમારા જીવનમાં, તમારી લાઈફસ્ટાઈલમાં કોઈ ચેન્જ નથી કરવાનો. તમે આ કોર્સ એટેન્ડ કરવા માટે કોઈ બેઝિક લાયકાત નથી. બરાબર? તમે જસ્ટ આવો, તમે સાંભળો, ચર્ચા કરો, પ્રશ્ન પૂછો, અને ધેટ્સ હાઉ ઇટ ઇઝ, રાઈટ? ઇટ ઇઝ સો સિમ્પલ. એટલે કોઈ ચિંતા ના કરશો. કોઈ કહે કે મારે આનું વ્યસન છે, મારે આમ હું જીવું છું, તેમ જીવું છું, નો પ્રોબ્લેમ એટ ઓલ. બરાબર? યુ આર મોસ્ટ વેલકમ. ઓકે, વિથ ધેટ આપણે આ ઓરિએન્ટેશન જે છે પૂર્ણ કર્યું છે. હવે આપણે આગળ જઈએ છીએ અધ્યાય 1 ઉપર. અધ્યાય 1 જે છે એનું નામ શું છે, કોણ કહેશે? હરે કૃષ્ણ. કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ. હા, કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ. આપણે શરૂઆત કરીએ. અને આપણું આ ભગવદ્ ગીતાનું કેટલી મહાનતા છે તમે જુઓ. બીજે કોઈ શાસ્ત્રની જેમ એવું નહીં કે કોઈએ કોઈને શાંતિથી ઘરના ખૂણામાં બેસીને કીધેલું હોય. યુદ્ધ ભૂમિમાં બે બાજુ, જેને કહેવાય કે એક બાજુ 11 અક્ષોણી ને બીજી બાજુ 7 અક્ષોણી, 18 અક્ષોણી સેના ભેગી થઈ છે. આટલા બધા લોકો ભેગા થઈને જાણે એમ કહેવાય ને કે જન્મ મૃત્યુના સવાલ માટે ભેગા થયા છે. ત્યાં આગળ આ ગીતા બોલાઈ રહી છે. શ્રી રાધા ગોવિંદ કી જય, નરસિંહ દેવ કી જય, ગોરની થાય. ઓકે, ચાલો. તો આ કોઈ પણ વસ્તુ સમજવી હોય તો એને નાના નાના ભાગમાં સમજીએ તો સરળ પડે, રાઈટ? તો આ જે છે પહેલો અધ્યાય, એના આપણે 5 ભાગ પાડીએ છીએ. પહેલો ભાગ, તો પહેલો પ્રશ્ન, ધૃતરાષ્ટ્ર જે છે ઇન્ક્વાયરી કરે છે, પ્રશ્નો પૂછે છે. બીજા ભાગમાં દુર્યોધનનો ભય. ત્રીજા ભાગમાં બધા શંખ ફૂંકે છે, જબરજસ્ત. અને ચોથા ભાગમાં અર્જુનનું નિરીક્ષણ. અને 5મા ભાગમાં અર્જુન યુદ્ધ લડવાની ના પાડે છે. ઓકે, ચાલો જોઈએ. આમાં જુઓ, 2 સેનાઓ ગોઠવાઈ ગઈ છે અને 3 જણા જે છે આ અલગ અલગ, એમની એક જ સીન છે. બરાબર? જે સીન છે એક જ છે, છતાંય 3 જણા એને અલગ અલગ રીતે અનુભવ કરે છે. કોણ છે આ 3 જણા? કોણ કહેશે? ઓહો, મેસેજ તો ડઝન બંધ આવી ગયા છે. અમરીશ પ્રભુ, મને આશા છે તમે ધ્યાન રાખતા હશો. ઓકે, હું બહુ લખું છું. ઓકે, બહુ સરસ. ધ્રુવ ભગતજી, સુમિત ગજેરાજી. ઓકે, ચાલો. આઈ થિંક દીક્ષિતાજી, બધા જ પ્રશ્નોના જવાબ મળશે. ઓકે, અર્જુન, વિષાદ યોગ, સુમિત ગજેરાજી, બરાબર છે. ચાલો, તો 3 જણા છે. આ 3 જણા કોણ છે? કોઈએ જવાબ આપ્યો નથી, એટલે હું જવાબ આપી દઉં છું. આપી દીધો. હા, ધ્રુવેશ અખાનીજીએ જવાબ આપ્યો છે. ધૃતરાષ્ટ્ર, કૃષ્ણ અને અર્જુન. બરાબર છે, બહુ સરસ, થેન્ક યુ. ચાલો, પારુલ દોશીજીએ પણ જવાબ આપ્યો છે. ઓકે, ચાલો જોઈએ. હવે આપણે જોઈએ. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ધૃતરાષ્ટ્ર કોણ હતા? ધૃતરાષ્ટ્ર રાજા હતા. પણ કેવા રાજા હતા? આંધળા રાજા હતા. અરે, રાજા અને આંધળા પાછા? હા, આપણે ઘણા બધાએ પેલી ટીવી પર સિરિયલ આવતી હશે ને, મહાભારત, કોઈ મોટા ભાગના જોઈ હશે, રાઈટ? એટલે ધૃતરાષ્ટ્ર વિશે સમજાવવું પડે નહીં, પણ છતાંય આંધળા રાજા હતા એવું એટલું કહેવાથી લગભગ ખબર પડે. પણ એ ભારતના સમ્રાટ હતા અને ખૂબ જેને કહેવાય કે શક્તિશાળી રાજ્યના અધિપતિ હતા. ઓકે, ચાલો. પરમાર મહેશજી, દીક્ષિતાજી, બધાના જવાબ છે. બહુ સરસ, સારું છે. ચલો, તો ધૃતરાષ્ટ્ર સંજયને પૂછે છે. હવે સંજય જે છે એમના મંત્રી છે અને સંજયને ટેલિવિઝન આપેલું છે. ટેલિવિઝન? એ
એ વખતે એવું કેવું ટેલિવિઝન? હા, એમને દિવ્ય દ્રષ્ટિ આપવામાં આવી હતી એમના ગુરુ વેદવ્યાસ દ્વારા કે તને હસ્તિનાપુર એટલે કે દિલ્હીમાં બેઠા બેઠા કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં શું થાય છે ખબર પડે. આપણે કેમ પેલી T20 ચાલતી હોય અને લાઈવ અથવા તો અત્યારે કોમનવેલ્થ ગેમ ચાલે છે લાઈવ જોવા મળે, રાઈટ? એવી રીતે ત્યાં આગળ આ યુદ્ધ ચાલે છે લાઈવ જોવા મળે, અને ખાલી જોવા ના મળે, સાંભળવા પણ મળે. અરે જોવાનું ને સાંભળવાનું તો ટીવીમાં પણ શક્ય છે. બીજું શું ખબર પડે? એને લોકોના લાગણીઓ પણ ખબર પડે, લોકોના મનમાં શું ચાલી રહ્યું છે એ પણ ખબર પડે, રાઈટ? એવી દિવ્ય દ્રષ્ટિ આપી હતી. તો એમને ધૃતરાષ્ટ્ર પૂછે છે કે ભાઈ કુરુક્ષેત્રનું જે યુદ્ધ સ્થાન છે એ તીર્થ સ્થાન છે, એમાં યુદ્ધની ઈચ્છાથી આ મારા પુત્રો અને મારા ભાઈના પુત્રો નથી કહેતા, શું કહે છે? પાંડુના પુત્રોએ શું કર્યું એવો પ્રશ્ન પૂછે છે. ઓકે, હવે થોડા પ્રશ્નો છે તમારા માટે, તો લેટ અસ સી. ઓકે, એને તો બધાને અલગ કરી દીધા. દૂધ ગરમ કરીએ આપણે. ધર્મક્ષેત્ર, આપણે જયારે કંઈ પણ સારું કામ હોય તો ઘણીવાર આપણે દૂધ ઉકાળતા હોઈએ છીએ, રાઈટ? ઉભરાવતા હોઈએ છીએ. એવી રીતે ધર્મક્ષેત્ર છે, એને બે વસ્તુ અલગ કરી. હવે તમે દૂધમાંથી તમે ક્રીમ કાઢો અને પછી તમે રસગુલ્લા બનાવો અને પછી એમ કહો કે કોઈને આપ્યા ને એને શું કર્યું? તો રસગુલ્લા કઈ જોવાનો થોડો છે, ખાવાનો જ છે ને. એવી રીતે યુદ્ધના મેદાનમાં ભેગા થયા તો શું કરે? લડાઈ કરે, પણ છતાંય પૂછે છે. તો ધૃતરાષ્ટ્ર જે છે યુદ્ધ ભૂમિને કેવી રીતે જોઈ રહ્યા છે, તમારે ચેટ બોક્સમાં જવાબ લખવાનો છે. ઓકે, 1 2 3 4 5. શંકાની નજરે. હે? કેવી રીતે? શંકાની નજરે. શંકાની નજરે. ઓકે, સરસ. ચાલો, ધર્મક્ષેત્ર પ્રભુજી. હા, ચાલો, તમે બધા જવાબ તો બરાબર આપો છો. એ સાથે અહીંયા આગળ મેં નેક્સ્ટ સ્લાઇડ કરી છે તો તમને ખબર પડે 3 પ્રકારના એના વલણ છે ધૃતરાષ્ટ્રના. પહેલું તો શંકાસ્પદ, બહુ શંકા છે એને. કોઈ માણસ બહુ શંકાશીલ હોય ને તો એ પોતાની જિંદગી તો ખરાબ કરે, બીજાની એ ખરાબ કરે, રાઈટ? કોઈ પણ સંબંધ હોય ક્યારે સારો અને મજબૂત કહેવાય? જ્યારે પરસ્પર વિશ્વાસ હોય ત્યારે, રાઈટ? એકબીજા ઉપર એક ફેથ હોય, કે ભાઈ ના, એ જે કરે બરાબર, અથવા તો એ જેવો છે એવો મને સ્વીકાર્ય છે, રાઈટ? એવી રીતે. પણ ધૃતરાષ્ટ્ર કેવા હતા? શંકાશીલ. કેમ? તો કે કુરુક્ષેત્ર જે છે એ તો ધર્મક્ષેત્ર છે. ધર્મક્ષેત્ર એટલા માટે કે પહેલેથી જાણીતી છે ધર્મક્ષેત્ર તરીકે. એમાં ઘણા બધા ધર્મ યજ્ઞોને ઘણું બધું થયેલું છે. તો એમને એવું છે કે મારી જે સેના છે, મારી જે ટીમ છે, એ તો ધર્મની સાઈડ નથી, અધર્મની સાઈડ છે. તો એમની જીત કેવી રીતે થશે? બીજું કે ભયભીત છે. કેમ? તો એને ભેદભાવ છે કે મારા પુત્રો અને પાંડવોના પુત્રો, એને પોતાના પુત્રો પ્રત્યે આંધળો પુત્ર પ્રેમ છે, મોહ છે. એટલા માટે આસક્તિ હોય હંમેશા જે છે એ ભય પેદા કરે, બરાબર? અને પક્ષપાતી છે. હું મારું, આઈ મી એન્ડ માઇન, એવું કે ને ઇંગ્લિશમાં, હું મને અને મારું, એવી એમની માનસિકતા છે. એટલે બિલકુલ ભૌતિક લેવલ પર છે. તો ધૃતરાષ્ટ્ર જે આ રાખે છે તો એને શું કહેવાય? એટેચમેન્ટ કહેવાય. તો એટેચમેન્ટ અને એફેક્શન, આસક્તિ અને સ્નેહ વચ્ચે શું ભેદ છે? કોણ કહેશે? આપણે ચેટ બોક્સમાં લખવાનું તો હમણાં બંધ રાખીએ, તમે કહી જ દો. ચાલો, એને જે કોઈ પણ બોલવા માંગે એને ક્વિકલી અનમ્યુટ કરજો. હા પ્રભુ, કે એફેક્શન અને એટેચમેન્ટમાં શું ડિફરન્સ છે? આસક્તિ અને સ્નેહમાં શું ભેદ છે? આસક્તિ એટલે મોહ પ્રભુજી. બરાબર. અને સ્નેહ એટલે? સ્નેહ એટલે પ્રેમ. હા, સરસ, બહુ સરસ, ધન્યવાદ માતા. હા, આસક્તિ એટલે કે જે બાંધે, અને સ્નેહ પ્રેમ હોય તો શું છે? મુક્ત રાખે. જેટલો વ્યક્તિને બીજા ઉપર પ્રેમ હોય એટલો એને કંટ્રોલ કરવાનો ઓછો પ્રયત્ન કરે, એને મુક્ત રાખે. એ તો ધૃતરાષ્ટ્રને પોતાના પુત્રો પ્રત્યે શું હતું? આસક્તિ હતી, સ્નેહ નહોતો. હા, અને આપણા મનની સરખામણી આપણે દુર્યોધન અને ધૃતરાષ્ટ્ર સાથે કરીએ તો કેવું લાગે કે ભાઈ આપણે પણ આપણા મનને પોતાનું માનીને એને બધું પોતાનું જે કરવું હોય કરવા દઈએ છીએ, રાઈટ? જેવી રીતે ધૃતરાષ્ટ્ર છે પોતાના પુત્ર દુર્યોધનને મન ફાવે એમ કરવા દે છે, રાઈટ? એવી રીતે. ઓકે, ચાલો. અસંતોષ અને અધર્મ વચ્ચેનો સંબંધ. યુધિષ્ઠિરને અગર જો એમને સિંહાસન સોંપી દીધું હોત તો બધું જ વ્યવસ્થિત હોત, એના છોકરા પણ બચી જાત, સામ્રાજ્ય પણ બચી જાત, અને બહુ જ આરામથી એ જીવી શકત. પણ એને એવું કર્યું નહીં. પશ્યૈતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહતિમ ચમુમ વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. અરે આ તમે અચાનક શું ચાલુ કરી દીધું? આ બધા શ્લોકોને બધું ક્યાંથી આવી ગયું? અને આ ફોટામાં કોણ કોણ છે કઈ ખબર નથી પડતી. કાંઈ વાંધો નહીં, થોડોક ટાઈમ લાગે, આવી જશે, બધી જ ખબર પડી જશે, ડોન્ટ વરી. ચાલો, કોણ કહેશે આ ફોટામાં શું છે અને કોણ કોને શું કહી રહ્યું છે? કોણ કહેશે?
તમારામાંથી જ કોઈ કહેતો? દ્રોણાચાર્યજી અને સોરી દુર્યોધન. દુર્યોધન અને દ્રોણાચાર્ય છે. દુર્યોધન કોણ છે? દ્રોણાચાર્યનો ને એમનો શું સંબંધ છે? શિષ્ય અને ગુરુનો, ગુરુ બરાબર. શિષ્યનો. ટીચર અને સ્ટુડન્ટ, બરાબર. પણ તમે જુઓ, સ્ટુડન્ટ હોવા છતાં, એમનો શિષ્ય હોવા છતાં તમે જુઓ કેવો ઊભો છે, જાણે એના માલિક હોય ને એવી રીતે. શું કે છે કે તમે જેને ભણાયો હતો ને, પેલો દ્રુપદનો છોકરો, એને જુઓ પેલા પાંડવોની સેના કેવી જબરજસ્ત ગોઠવી છે. એટલે ઇનડાયરેક્ટલી એમને ટોણો મારે છે કે તમે જેને ભણાયો ને એ જ આપણી સામે પડ્યો છે. તમને તો ખબર હતી કે આ માણસ બરાબર નથી, એને શું કામ શીખડાવ્યું કેવી રીતે લડવાનું? રાઈટ. એક મોટી ઘટના છે એની પાછળ, જબરજસ્ત ઘટના છે. એ આપણે ક્યારેક મે બી પછી લેવાનો પ્રયત્ન કરીશું. પણ દુર્યોધન જે છે એ પોતાના ગુરુને, ટીચરને, પોતાના વડીલને એ ન કહેવાના શબ્દો કહે છે, ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી એમ કહી શકાય. તમે જેને શીખડાવ્યું એ જ આપણી સામે લડવા ઉભો છે. આપણે નથી કહેતા એનું, અરે કાલે જ મેં હમણાં જ એને બધું શીખડાવ્યું અને હવે એ જ મારી સામે નવો બિઝનેસ ઉભો કરે છે, અથવા તો એ જ મારી સામે બધી વાતો ફેલાવે છે, એવી રીતે. તો દુર્યોધન જે છે એ પોતાના ગુરુને આ રીતે કહે છે. તો દુર્યોધન જે આ બધું કહે છે એ કહે છે, એમાં શું આપણને જાણવા મળે છે કે દુર્યોધન જે છે એ બહુ મોટો પોલિટિશિયન છે, રાજકારણી છે. અને એના વર્તનનું આપણે જો વિશ્લેષણ કરીએ ને તો આપણને જાણવા મળે કે દુર્યોધન જે છે ને એ પોતાના ગુરુને, જેને કહેવાય ને કે ઉપસાવવા માંગે છે કે તમારો વિદ્યાર્થી થઈને તમારી સામે લડવા આવ્યો છે, બરાબર. બીજું કે એ પોતાના બાજુના બધા જે લીડર હોય છે એના નામ લે છે, પાંડવોની બાજુના બધા લીડરના નામ લે છે, અને એમ કરીને એ એમ કહેવા માંગે છે કે મારી બાજુમાં પણ ઘણા બધા છે અને તમને પાંડવો પ્રત્યે થોડોક પ્રેમ ભાવ વધારે છે, પણ તમે આ બધું બાજુમાં મૂકીને, જેવી રીતે દ્રૌપદીજીનું વસ્ત્રાહરણ થયું ત્યારે તમે કશું બોલ્યા નતા અને અમારી બાજુમાં હતા, એવી રીતે લડવામાં પણ તમે અમારી બાજુમાં રહો, એવું કહે છે. તો શ્રીલા પ્રભુપાદની આ જે ભગવદ્ ગીતા છે ને, બહુ તમને બધાને એક ખાસ વિનંતી છે કે ચોક્કસ આ ભગવદ્ ગીતા તમે તમારા ઘરે ના હોય ને તો વસાવજો, બરાબર. વેરી ઇમ્પોર્ટન્ટ. તો એમાં કહેવામાં આવ્યું છે કે ગીતામાં ક્યાંય અહિંસાનો, જેને કહેવાય ને કે ફેલાવો કરવાનો પ્રયત્ન કરવામાં નથી આવ્યો. હિંસા જરૂરી જ છે. અરે આવું કીધું? આવું ક્યાંથી કીધું છે? હા, શ્રીલા પ્રભુપાદ છે, બધા જ ઉપનિષદો, વેદો, પુરાણો, બધાના રેફરન્સ ટાંકીને, તમારે બધે જવું જ ના પડે, એક જ બુકમાં બધું મળી જાય તમને. તો એનો રેફરન્સ ટાંકીને કહે છે સમાજમાં દરેક સમયે કે થોડાક લોકો તો એવા હશે કે જેને તમારે કંટ્રોલ કરવા પડે, એને એ બહુ બધું ખોટું કામ કરે. જેવી રીતે દરેક ગામમાં કે દરેક શહેરમાં પોલીસ હોય કે ના હોય? પોલીસ ખાતું ના હોય તો ના ચાલે ના, પણ પોલીસ ખાતું રાખવું જ પડે, જેલ રાખવી જ પડે. કેમ? તો કે 2% કે 1% કે 0.5% લોકો એવા હોય કે જે કાયદાને નહીં જ માને, એ કાયદાની અગેન્સ્ટમાં જ કરે. તો એના માટે આ જરૂરી છે. એવી રીતે પ્રભુપાદ લખે છે કે હિંસા જરૂરી છે. જો હિંસા ના હોય ને તો લોકો બેફામ બની જાય. ઘણા બધા લોકો એવા હોય કે કાયદો ના હોય, વ્યવસ્થા ના હોય, તો એનો દુરુપયોગ કરે અને સારા લોકોને પણ હાનિ કરે. તો એવા ખરાબ લોકો કયા કયા છે? તો 6 પ્રકારના. એક તો જે ઝેર આપે, બીજો જે આગ લગાડે ઘરને, ત્રીજો ઘાતક હથિયારોથી હુમલો કરે, ચોથો કે ચોરી કરે, પાંચમો તો જમીનનો કબજો કરી લે, છઠ્ઠો જે સ્ત્રીનું અપહરણ કરે અથવા એનું અપમાન કરે. તો દુર્યોધન અને જે કૌરવો હતા એમને આ 6 કામ કર્યા હતા પાંડવોની વિરુદ્ધમાં. એટલે એમને આતતાઈઓ કે આક્રમણકારીઓ કહેવાય. એટલે એમને હણવામાં અથવા એમને સજા આપવામાં કોઈ જ પાપ નથી, એવું કહે છે. શાસ્ત્રોમાં લખેલું છે કે આવા 6 પ્રકારના લોકો, ઇવન તમે સમજો કે તમે રાત્રે તમારા ઘરે કોઈ હુમલો કરે તો તમે એનો બચાવ તમારો કરો કે નહીં? રાઈટ. આપણા કાયદામાં પણ છે સ્વ બચાવ માટે કંઈ પણ થાય તો કાયદો એને માફ કરે છે, એવિડન્સ હોવો જોઈએ, બટ ઇટ ઇઝ ધ કેસ. તો આ 6 ખરાબ કામ કૌરવોએ કરેલા હતા, બરાબર. હવે કૌરવોના દુર્યોધન જે છે એ ભીષ્મ પિતામહ પાસે જાય છે. ભીષ્મ પિતામહ જે છે એના દાદા છે, પણ એની જોડે વાત જ નથી કરતા, સીધો શંખ મૂકી દે છે. દુર્યોધનને એમ થાય છે ના આ તો મારી ફેવરમાં છે, શંખ ફૂક્યો ને. પણ કૌરવોના શંખ ફૂક્યા પછી પાંડવો જયારે શંખ ફૂકે છે ને, પહેલા તો શરૂઆત થાય એટલે યુદ્ધની શરૂઆત માટે પહેલા શંખ ફૂકવો પડે, રાઈટ. એ બ્યુગલ કહેવાય, એ નાદ કહેવાય. એ નાદ થાય પછી જ યુદ્ધ ચાલુ થાય. પણ જયારે શ્રી કૃષ્ણજી અને પાંડવોના શંખ ફૂંકાયા ને, તો એવો અવાજ થયો કે હાજા ગગડી ગયા કૌરવોના, પગ થરથર કાપવા મળ્યા, જબરજસ્ત.
સઘોષો ધાર્તરાષ્ટ્રાણામ હૃદયાની વ્યદારત નભશ્ચ પૃથ્વીમ ચૈવ તુમુલો અભ્યનુનાદયન. કેવું છે, ધૃતરાષ્ટ્રના પુત્રના હૃદયને વિખેરી નાખે છે. તો કૌરવોએ 11 અક્ષોણી સેનાએ જયારે શંખ વગાડ્યો તો પાંડવોને કાંઈ નહોતું, પણ જયારે પાંડવોએ શંખ વગાડ્યો તો કૌરવોને બહુ જ ભય લાગી ગયો. કેમ એવું થયું હશે? હે, સામે આવું કેમ? કોણ કહેશે? પાંડવોના શંખથી કૌરવો કેમ બી ગયા, અને કૌરવો જયારે વગાડ્યો તો ત્યારે પાંડવોને કાંઈ નહોતું થયું? શું કારણ છે? ચાલો કોઈ પણ એક વ્યક્તિ. હા બોલો વ્યાસ, બોલો. ભગવાનને જે શંખ હતો એના હિસાબે એ લોકો બધા ડરી ગયા. હા સરસ. પંચજન્ય. પાંચજન્ય ઋષિકેશો દેવદત્ત ધનંજય. ધન્યવાદ શરદ વ્યાસજી. તો સાક્ષાત શ્રી કૃષ્ણજી હતા એમની સાથે, અને જયારે આ શંખનાદ થયો ત્યારે આ શંખનાદ દિવ્ય શંખનાદ હતો, જેવો તેવો શંખનાદ નહોતો. તો આ યુદ્ધ શરૂ થયું એ પહેલા જ ઘણી બધી વાતો બહુ ક્લિયર હતી. જેવો શંખનાદ થયો ને બધાને થયું કે ઓહો પાંડવો જ જીતશે, હજી તો યુદ્ધ લડાયું જ નથી, શરૂ જ નથી થયું. રાઈટ, એ પહેલા તે કયા ચિહ્નો હતા કે જેના કારણે પાંડવો જ જીતશે એવું બધાને લાગવા માંડ્યું? તો એવા ઘણા બધા ચિહ્નો છે, બરાબર ને? તો કયા ચિહ્નો છે? એક તો જે જગ્યા ઉપર યુદ્ધ થઈ રહ્યું ને એ જગ્યા જે છે એનું નામ ધર્મક્ષેત્ર છે, કુરુક્ષેત્ર છે. તો એ ધર્મક્ષેત્ર હોય તો સ્વાભાવિક છે ધર્મની બાજુ જે હોય એને જે લોકો સાચા હોય એને મદદરૂપ થાય. તો સાચું કોણ હતું? કૌરવો સાચા હતા? ના. કોણ સાચું? પાંડવો સાચા હતા. રાઈટ. તો પાંડવોનો વિજય એટલે નક્કી હતો. બીજી વાત કે અર્જુન પાસે જે રથ હતો ને એ અગ્નિદેવે આપેલો હતો, એટલે એ રથ ઉપર ગમે તેટલા શસ્ત્રો ફેંકાય ને તો એ રથને કાંઈ ન થાય, એટલે એ પણ એનું એક પાવરફુલ હતું. ત્રીજું, અર્જુનની પાસે જે ધ્વજા હતી એ ધ્વજા કપિધ્વજ હતી. ત્યાં આગળ સાક્ષાત હનુમાનજી હતા. હનુમાનજીએ પ્રોમિસ આપ્યું હતું પાંડવોને કે હું તમને તમારા જીવનના સૌથી મોટા યુદ્ધમાં હું મદદ કરીશ. એટલે જેવી રીતે ભગવાન રામ આવ્યા અને લંકા વિજય માટે હનુમાનજીએ મદદ કરી હતી, એવી જ રીતે શ્રી કૃષ્ણજીને આવ્યા ત્યારે આજે કૌરવો સાથેના યુદ્ધમાં એ પધારે છે. શંખનાદ જબરજસ્ત થયો. આપણે વાત કરી અર્જુન પાસે ગાંડીવ હતું, એની મિસાઇલ, એની પાસે પશુપતાસ્ત્ર હતું જે મહાદેવજી આપેલું હતું, અને દુર્યોધનના મોંમાંથી તો શબ્દો નીકળી જાય છે કે આ બધા ત્યક્ત જીવિતા, મારા માટે પોતાનો જીવ ત્યજવા આવ્યા છે. અને દિવસ કયો હતો? મોક્ષદા એકાદશી. આજે કયો દિવસ છે? પુત્રદા એકાદશી. બહુ સરસ. પુત્રદા એકાદશી. એકાદશી. ધન્યવાદ. હા સાચી વાત છે. તો એકાદશી બહુ જ મહત્વનો દિવસ ગણાય છે. રાઈટ. એકાદશી એટલે એવો પાવરફુલ દિવસ છે કે આ દિવસે જે કંઈ પણ ધર્મ કાર્ય આરંભ થાય એને સફળ થવાના જે ચાન્સીસ છે ને એ બહુ જ વધી જાય છે, લગભગ સફળ થાય. એટલે આપણે પણ બધા નસીબદાર છીએ કે આજે આપણે આ નવું ભગવદ્ ગીતાનો કોર્સની શરૂઆત થઈ છે. તો આપણે પણ આપણા આજે આધ્યાત્મિક પ્રયાસોમાં ચોક્કસ સફળ થશું. જેવી રીતે પાંડવો આ એકાદશીના દિવસે યુદ્ધ ચાલુ થયું ને જીતી ગયા, એવી રીતે આપણે પણ આપણા જીવનનું આ આધ્યાત્મિક જે કાર્ય છે એમાં ચોક્કસ સફળ થશું. અને માધવ કીધા છે શ્રી કૃષ્ણને. માધવ એટલે લક્ષ્મીજીના પતિ, સાક્ષાત ભાગ્યલક્ષ્મી. હવે ભાગ્યલક્ષ્મી જેની બાજુ હોય એનું ભાગ્ય હંમેશા સારું જ હોય. તે રીતે એ લોકો જીતે છે. અને બધાની ઇન્દ્રિયોના સ્વામી એવા ઋષિકેશ એમની બાજુમાં છે. હવે અર્જુન જે છે એ લડવાની ના પાડે છે. એ જોવે છે કે મારા દાદા, મારા ગુરુ બધા સામેની સાઈડ ઉભા છે. તો અર્જુન કહે છે મારા બધા અંગો છે ને ધ્રુજે છે, મોં સુકાઈ જાય છે, શરીરમાં ધ્રુજારી, રૂવાટા ઊભા થઈ ગયા, મારું ગાંડી હાથમાંથી સરકી ગયું છે, અને ત્વચા મારી જે છે ને સ્કિન બળે છે, ઊભા રહેવામાં મને તકલીફ થાય છે, અને મારું મન ચંચલ થઈ ગયું છે. આવું બધું અર્જુન કહે છે. કેમ અર્જુનને આવું થયું? અર્જુન બીકણ હતો? ના ભાઈ ના. અર્જુનજી તો આખા મહાભારતના એક મહાન યોદ્ધા હતા. કેટલી વાર એમને એકલે હાથે મોટી મોટી સેનાઓને હરાવી હતી, છતાં એ લડવાની ના પાડે છે. કારણ કે એના 5 કારણ કહે છે. કરુણા જે છે, એમને એમ થાય છે આટલા બધા લોકો મરવાના જોઈએ, અથવા તો આ લડવાથી મને કઈ મજા નહીં આવે. રાઈટ. કારણ કે આ બધા મરી જશે પછી હું આ જીવનને કેવી રીતે ભોગવીશ? અમારા ભાઈઓ, અમારા સંબંધીઓ, અમારા મિત્રો એ બધા ના હોય તો જીવનમાં શું ભોગવવાનું? રાઈટ. ત્રીજું એને લાગે છે આટલા બધા મારાથી મરી જશે, હું લડીશ તો હું જીતી જઈશ, હું આ બધાને મારીશ તો પાપ લાગશે. અને ચોથું
તો કે આટલા બધા લોકો પુરુષો મળી જશે તો એમના કુટુંબની જે પરંપરાઓ હશે એ નાશ પામશે. હા, અને પાંચમું એવું કહે છે કે મને ખબર જ નથી પડતી કે મારે શું કરવું. હા, અર્જુન કહે છે હે મારા પ્રિય કૃષ્ણ, હા, દ્વષ્ટવેમમ સ્વજનમ કૃષ્ણ યુયુત્સમ સમુપસ્થિતમ સિદંતી મમ ગાત્રાણી મુખ ચ પરિશુષ્યતિ. મને તો મારું શરીર જે છે ને કાપી રહ્યું છે, મોં સુકાઈ રહ્યું છે. હે નચ શ્રેયો અનુપશ્યામી હત્વા સ્વજન માહવે ન કાંક્ષે વિજયમ કૃષ્ણ નચ રાજ્યમ સુખાની છે. તો આ યુદ્ધમાં મારા પોતાના જ સગાઓને મારવાથી કોઈનું કલ્યાણ કેવી રીતે થાય એ મને ખબર નથી પડતી. પોતાના જ મારા દાદાને મારું, મારા ગુગરુને મારું, મારા ભાઈઓને મારું તો કેવી રીતે મને આનંદ થશે? હે મને કોઈ વિજય નથી જોઈતો, મારે આ રાજ્ય નથી જોઈતું, મારે સુખ સાહેબી નથી જોઈતી, હે મારે કાંઈ નથી જોઈતું. એવું કે છે કે આપણે ભલે આ લોકોએ બધા પાપ કર્યા, આપણે પેલા આતતાઈ જોયા ને, આ બધા જ પ્રકારના આતતાઈઓ છે, એમને આપણે મારી નાખીએ તો પણ આપણા ઉપર પાપ લાગશે અને આ બધાને મારીને આપણે કેવી રીતે ખુશ થઈ શકીએ? એવું કહે છે. રાજવંશનો વિનાશ થશે તો બધી કુટુંબ પરંપરાઓ જતી રહેશે અને અધાર્મિક થઈ જશે બધા. મને તો એ જ ખબર નથી પડતી કે લડવું સારું કે અહીંથી જતું રહેવું સારું. એના કરતા તો હું અહીંયા આગળ લડું નહીં ને તો આ મારા કાકાના છોકરાઓ મને મારી નાખે ને તોય મને વાંધો નથી, મારે એમની સામે લડવું નથી. તો આ રીતે આ 5 કારણોથી અર્જુનજી જે છે એ લડવાની ના પાડે છે અને ભગવાન જે છે આવતીકાલે આ બધા જ 5 કારણોના જવાબ આપશે, 5 પ્રશ્નોના જવાબ આપશે. તો જેના કારણે આપણે બધા એક જ દિવસમાં, મતલબ બીજા જ અધ્યાયમાં એમ જોવા જાવ તો આખી ભગવદ્ ગીતા પૂરી થઈ જાય. પણ અર્જુનજી આપણા માટે અનેક બીજા બધા પ્રશ્નો પૂછશે અને જેથી કરીને આપણને આધ્યાત્મિક જ્ઞાનનો ખજાનો, આખો ટ્રેઝર છે એ આપણા માટે ખુલી જશે. તો એ આપણે આવતીકાલે જોઈશું. આપણી એક એવું સરસ સજેશન આવ્યું છે કે રોજે એટલીસ્ટ 1 કે 2 શ્લોકા જે છે એ કેવી રીતે ઉચ્ચારવા એને પણ શીખવાડવામાં આવે. તો આપણે જોઈશું, પ્રયત્ન કરશું કે આપણે જે ટાઈમ મળે છે મે બી આપણા ક્લાસની પહેલા ઓર અધરવાઇઝ આપણે એને સેટ કરવાનો પ્રયત્ન કરશું. તો જેને પણ શ્લોકા બોલવાની શીખવાની ઈચ્છા હોય રોજ 1 કે 2 શ્લોક જે છે શીખી શકે છે. ઓકે, તો આ સાથે આજે જે છે પહેલો અધ્યાયમાં આટલી ભૂમિકા છે. હવે ખરેખર જે છે જ્ઞાનનો ખજાનો જે છે એ ભગવાન જે છે એક એક કરીને ખોલવાનો ચાલુ કરશે. અર્જુનજી જે છે આપણા માટે એને પૂછવા માંડશે. તો એ સાથે આજનો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. કોઈને કાંઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે. ખૂબ ખૂબ આભાર તમારા બધાનો જોઈન કરવા માટે. તમે બધા અમારું મનોબળ અને ઉત્સાહ વધારી રહ્યા છો અને આ રીતે સતત 18 દિવસ સુધી હું અને મારા બીજા જે સહ ભક્તો છે એ બધા તમને આ રીતે પીરસવાનો પ્રયત્ન કરીશું અને અમારી આશા છે કે તમે બધા અમારી સાથે 18 દિવસની આ યાત્રા ચોક્કસ પૂર્ણ કરશો. હરે કૃષ્ણ. યસ અમરીશ પ્રભુ, કોઈને કાંઈ પ્રશ્ન હોય તો અનમ્યુટ કરી શકો છો. પ્રભુજી આ વિડિયોનું રેકોર્ડિંગ મળશે? જી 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 અમરીશ લિંક પ્રભુ મૂકી દીધી છે ઓલરેડી. યુટ્યુબ લાઈવ જે છે એની લિંક મૂકી દીધી છે, એને ફરી રિપીટ કરીને મૂકવામાં આવશે ગ્રુપમાં. ઓકે, થેન્ક યુ. એટલે તમને એનું લાઈવ રેકોર્ડિંગ મળી જશે. પ્લસ આજે ક્વિઝ માટે રજીસ્ટ્રેશનની પણ લિંક મૂકેલી છે અંદર ચેટમાં, પ્લસ પેલા ગ્રુપમાં પણ મૂકેલી છે. એટલે એની અંદર તમારે રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. સમય હોય તો હું આજે તમને બતાવી દઉં, નહીતર પછી આવતીકાલે આપણે. અમરીશ પ્રભુ તમે જો બતાવી દો તો સારું છે. તમે કોહોસ્ટ છો એટલે સ્ક્રીન શેર કરી શકશો. તમારે કેવી રીતે ક્વિઝમાં રજીસ્ટર કરાવવું અને તમને આખું સર્ટિફિકેટ કેવી રીતે મળે એની બરાબર પરફેક્ટ જાણકારી અમરીશ પ્રભુ આપી દેશે. રાઈટ અમરીશ પ્રભુ? કે પ્રભુજી. અને તે દરમિયાન કોઈને કાંઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે અથવા તો લખી શકે છે. બંને ઓકે છે. હા, જો અત્યારે ચેટ બોક્સ જે છે એની અંદર ઓલરેડી આ લિંક મૂકી છે. એમાં ઉપર લખ્યું છે લર્ન ડેશ ક્વિઝ પોર્ટલ. એમાં જે ઉપરની લિંક છે એને તમે ટચ કરશો એટલે આ રીતે એક પોર્ટલ ખુલશે, જેમાં તમારે તમારું યુઝર નેમ જે તમને ઇઝીલી યાદ રહે એ તમારે લખવાનું છે. બરોબર? કોઈ પણ નામ લખી શકાય ને અમરીશ પ્રભુ આમાં તો? હા, કોઈ પણ લખી શકાય, તમને યાદ રહે એ રીતે. સપોઝ મેં હરે કૃષ્ણ લખ્યું છે, પણ એની અંદર શરત એટલી છે કે કોઈ ગેપ કે સ્પેશિયલ કેરેક્ટર કે યુઝ નહીં કરવાનું તમારે. બરોબર? કન્ટિન્યુ તમારું નામ હોય તો નામ ને સરનેમ એ રીતે કન્ટિન્યુ લખી શકો છો.
બરાબર. ફર્સ્ટ નેમ ની અંદર મારું પોતાનું નામ લખું છું અમરીશ અને સેકન્ડ નામ છે મારું પટેલ. બરાબર. સરનેમ માં કોન્ટેક્ટ ઇન્ફો ની અંદર આ તમારું નામ- પોતાનું મેલ આઈડી તમારે નાખવાનું રહેશે. આ નામનું સર્ટિફિકેટ બનશે, બરાબર ને અમરીશ પ્રભુ? એટલે નામ બરાબર સાચું ડેશબોર્ડ લખવાનું. માં જઈને એ લોકો સુધારી શકશે. અચ્છા, ઓકે, ડેશબોર્ડ માં જઈને એ લોકો એન્ટ્રી કરી શકશે એમાં. હવે આની અંદર બરાબર છે. just અત્યારે મેં મારું મેલ આઈડી નાખ્યું છે. પાસવર્ડ જે છે એ તમારો મનગમતો, એ નહીં કે તમારા મેલ આઈડી માં તમે વાપરો છો, તમારો મનગમતો પાસવર્ડ તમે એ રાખી શકો છો. મિનિમમ 6 કેરેક્ટર કે કોઈ પણ ન્યુમેરિક ફિગર પણ તમે રાખી શકો છો. તો આપણે અત્યારે જસ્ટ હરે કૃષ્ણ 108 એ રીતે રાખીએ છીએ. બરાબર. એ જ વસ્તુ સેમ નીચે ફરીથી તમારે ટાઈપ કરવાની રહેશે. બહુ સાદો પાસવર્ડ રાખવો એટલે બહુ યાદ કરવાની ચિંતા જ નહીં. 1 2 3 4 5 કેવો ચાલે. ચાલે ઇઝીલી. બરોબર. આ રીતે પછી આઈ એમ નોટ અ રોબોટ પર તમારે ક્લિક કરવાનું રહેશે. પછી આઈ એલો ધ વેબસાઇટ ટુ કલેક્ટ એન્ડ સ્ટોર ધ ડેટા આઈ સબમિટ થ્રુ ધીસ ફોર્મ, એ પણ તમારે ટિક કરવાનું. અને સેન્ડ ધીસ ક્રેડેન્શિયલ ટુ વાયા ઈમેલ, એ પણ તમારે કરવાનું. એટલે તમારા પર એનો મેલ પણ આવશે. એટલે તમે ક્યારેક ભવિષ્યમાં ભૂલી જાઓ કે મારો આઈડી પાસવર્ડ શું હતો, તો તમને ત્યાંથી મળી રહે. પછી રજીસ્ટર પર ક્લિક કરશો એટલે રજીસ્ટર થઈ જશે. અત્યારે મેં ઓલરેડી આ યુઝ કરેલું છે નામ, એટલે અત્યારે નથી થતું. પછી પણ મેઇન ત્યાં સ્ક્રીન આગળ કેવી રીતે આવશે અમરીશ પ્રભુ? તમારે એ રીતે આવશે. હા, હું main નામ screen બદલીને પર- પણ નામ બદલીને કરી બતાવું છું. હા, વિષાદ યોગ કેમ જણાવવો જરૂરી છે? હા, ધ્રુવેશ લાખાણીજી સરસ પ્રશ્ન છે. એ જાણવો કેમ જરૂરી છે? બાકીની ગીતાનું આ બેકગ્રાઉન્ડ છે, right? કે અર્જુનને વિષાદ થયો ત્યારે ભગવદ ગીતા નીકળી છે. ને વિષાદના કારણોમાંથી, દરેક કારણોમાંથી એક એક અધ્યાય છે. હા, અમરીશ પ્રભુ તમે પ્લીઝ પૂરું કરી નાખો, પછી આપણે પ્રશ્ન જવાબ દઈએ. કે ઓકે, ઘણી બધી વાર મારું યુઝ થયેલું છે આઈડી પાસવર્ડ ને બધું, એટલે લેતું નથી. પણ તમે કરશો એટલે મેસેજ તમને બતાવું છું, એની અંદર એ રીતે આવી જશે. રજીસ્ટર થયા પછી આ રીતે રજીસ્ટ્રેશન ફોર્મ, ધ એકાઉન્ટ હેઝ બીન સક્સેસફુલી ક્રિએટેડ, એ રીતે લખાઈને આવશે. બરાબર. એટલે તમે જે આઈડી પાસવર્ડ ને આપ્યું હશે એ હવે તમારે જે એના પછી સેકન્ડ લિંક આપી છે એના ઉપર જવાનું રહેશે. જે સેકન્ડ લિંક છે એના પર આ રીતે લોગિન આવશે. તો અહીંયા તમે યુઝર નેમ યુઝ કરજો અને લોગિનમાં લોગિન થશો. લાઈક આ રીતે લોગિનમાં ખુલશે કે યુ આર કરન્ટલી લોગ્ડ ઇન એઝ, તમે જે કંઈ નામ લખ્યું હશે એ રીતે તમે લોગિન થશો. એમાં ગો ટુ માય એકાઉન્ટ કરશો તમે, એટલે ત્યાં આગળ તમે જે નામથી લખ્યું હશે ઉપર આવશે અને જેટલા કોડ સિલેક્ટ કર્યા ત્યારે તમારે 1 લખીને આવશે, બાકીના જે ડિજિટ છે એમાં 00 લખીને આવશે. બરાબર. કેમ કે પોઈન્ટ પણ તમારા 0 છે, સર્ટિફિકેટ તમે અર્ન નહીં કર્યા હોય અને કમ્પ્લીટ પણ નહીં કર્યા હોય, એટલે તે બધું 00 છે. ખાલી કોર્સ સિલેક્ટ કરવાનો રહેશે. એટલે આમાંથી બેક જઈને હવે નીચે છે સિલેક્ટ કોર્સ, આની અંદર તમે ગયા છો. બરાબર. અને આ જે આવ્યું તો એમાં એડિટ પ્રોફાઇલ લખેલું છે. એડિટ પ્રોફાઇલ પર તમે જશો એટલે અહીંયા આગળ એકાઉન્ટ ડિટેલ લખેલું છે. એકાઉન્ટ ડિટેલમાં જાઓ, ત્યાં તમે જેના નામનું સર્ટિફિકેટ લેવા માંગતા હોય એમાં ફર્સ્ટ નેમ લખજો અને લાસ્ટ નેમ તમારી સરનેમ લખજો. અહીંયા આગળ તમે જે નામ લખશો એ સર્ટિફિકેટ પર આવશે. બરાબર.
અને ડિસ્પ્લે નેમ જે લખ્યું છે એ પણ, એટલે તમારે અહીં જે હશે એ જ સર્ટિફિકેટમાં આવશે. ખ્યાલ આવ્યો? આની અંદર ક્યાં જવાનું? એડિટ હા, હવે પ્રોફાઇલ. course. પહેલું જે છે હા, ગો હવે ટુ માય course એકાઉન્ટ પર માં જશો એટલે આ એ રીતે આવી એકાઉન્ટ ગયું. તમારું ક્રિએટ થયેલું આવશે. અહીંયા આગળ 001 એટલે એક જ લખેલું હશે, બાકીના બધા 00 હશે. પછી એમાં ઉપર જે છે એમાં નામ લખેલું તમારું હશે, જે યુઝર નેમ એ લખેલું હશે. એની નીચે એડિટ પ્રોફાઇલ હશે, એના પર ક્લિક કરશો તમે એટલે આ રીતે ખુલશે. એમાં ડેશબોર્ડ છે, ઓર્ડર તમે આપેલો હશે એ પણ દેખાડશે, ડાઉનલોડ તમે જે કંઈ કરવું હશે એ પણ મળશે, એડ્રેસ તમારું કંઈ અપડેટ કરવું હશે તો થશે. અને એકાઉન્ટ ડિટેલ જે છે એના પર તમે જશો, એમાં ફરી ફર્સ્ટ નેમ પ્રભુ. લાસ્ટ નેમ લખેલું આવશે. યસ પ્રભુ, ફર્સ્ટ નેમ ક્વિઝ તમારું કેવી નામ રીતે રહે એટેન્ડ છે, કરવાની? last name- ક્વિઝ હરે કેવી કૃષ્ણ રીતે પ્રભુ. એટેન્ડ કરવાની એ પણ સમજાવો. હા, એ પણ સમજાવું છું. એટલે આ હા. જસ્ટ સર્ટિફિકેટ માટે અપડેશન છે તમારું, બરોબર? અહીંથી તમે સેવ ચેન્જ હા. કરશો એટલે ચેન્જ થઈ જશે. જે પણ એડિટ કરો એ તમે અહીં નીચે સેવ ચેન્જ થી સેવ કરી દેજો, બરોબર? હવે તમારે અહીંયા મેઇન બોર્ડ પર એટલે ડેશબોર્ડ પર આવી જવાનું છે. એમાં સિલેક્ટ કોર્સ લખેલું છે, એના પર પહેલા જઈને સિલેક્ટ કોર્સ કરવાનો છે. ટચ કરશો એટલે થોડી વારમાં આખું રિફ્રેશ થઈને પેજ આ રીતે ઓલ કોર્સિસ લખીને આવશે. એમાં આ જે ઉપરના ફોટોગ્રાફ છે ને એમાં કોઈ જગ્યાએ ગુજરાતીમાં કે એમાં ટચ નહીં કરવાનો, કેમ કે કિડ્સ માટે છે, ઉપર લખેલું જ છે કિડ્સ 6 to 10 years. એટલે તમારે નીચે સ્ક્રોલ ડાઉન કરવાનું છે અને ભગવદ ગીતા ઇન 18 days અને ગુજરાતી ભાષા, જો આ ચાલુ થયો એમાં પહેલા ઇંગ્લિશ છે, સેકન્ડ લેંગ્વેજ આવી છે હિન્દી છે, અને થર્ડ લેંગ્વેજ પર આપણું ગુજરાતી છે. તો આપણું ત્રીજા નંબરનું છે ને એના પર બ્લુ છે એમાં ટચ કરવાનું રહેશે. મારે ઓલરેડી સર્ટિફિકેટ ડાઉનલોડ થઈ ગયેલું છે એટલે અહીં આવેલું છે યુ ઓનર સર્ટિફિકેટ. એ તમારે 18 દિવસથી ક્વિઝ કમ્પ્લીટ કરશો ત્યારે ત્યાં આવશે. એની પહેલા તમે આ રીતે આવશે કોર્સ કન્ટેન્ટ, એના પર ક્લિક કરશો ને પછી એક્સપાન્ડ કરવાનું રહેશે. હવે આજે છે 0 days ગુજરાતી ઇન લેવલ 1, બરાબર? તો એમાં લેસન કન્ટેન્ટ લખ્યું છે અને 0 day ગુજરાતી ઇન લેવલ 1 નીચે લખેલું છે. તો એ જે ડે 0 ગુજરાતી લખ્યું છે એના પર ક્લિક કરજો એટલે ખુલશે. એમાં સ્ટાર્ટ ક્વિઝ કરશો એટલે ક્વિઝ આવી જશે. પહેલો ક્વેશ્ચન છે એની અંદર આ રીતે 4 ઓપ્શન છે, એ રીતના ટોટલ 10 ક્વેશ્ચન આવશે. પહેલો છે કે અમારા ઇસ્કોન શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિરની અધિકૃત વેબસાઇટ કઈ છે? તો એની અંદર છે https://iskonmangaluru.com, એ અધિકૃત છે, બરાબર? ત્યાં તમે ચેક કરશો નીચે, એટલે તમારો આ રીતે કોઈ પણ આન્સર આપી ચેક કરશો, કરેક્ટ હશે તો એ ગ્રીન થશે, નીચે કરેક્ટ એ રીતે લખાઈને આવશે, બરાબર? પછી નેક્સ્ટ કરશો એટલે તમે સેકન્ડ ક્વેશ્ચન પર જશો. એ રીતે તમારે 10 ક્વેશ્ચન આપવાના રહેશે અને 10 ક્વેશ્ચનના આન્સર આપ્યા પછી છેલ્લે 10મો ક્વેશ્ચન હશે એમાં ફિનિશ લખીને આવશે. તમે ફિનિશ કરશો એટલે પાછું આના પર આવી જશો અને યલો ટીક થઈ જશે, કરેક્ટ છે, અને તમારા માર્ક્સ પણ ત્યાં આવી જશે. જો માર્ક ઓછા આવ્યા હશે તો તમને એમ કહેશે કે ફરી આપો, રીટ્રાય. અને 8 ક્વેશ્ચન સાચા હશે એટલે કે 80 માર્ક તમે ગેઇન કર્યા હશે તો તમને ફર્ધર આગળ જે બીજું છે લેવલ એટલે ચેપ્ટર 2 એના પર જવા દેશે. આટલે સુધી ખબર ના પડી હોય તો તમે પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી, હા, બોલો આપણે મેડમ. લિંકમાં જે ક્વિઝ માટે તમે લખ્યું છે, લિંક આપી છે ચેટ બોક્સમાં, તો હા. એના પર આપણે જઈએ છે તો ડાયરેક્ટ યુઝર નેમ અને ઈમેલ અને પછી નીચે પાસવર્ડ આપે છે, તો એ કઈ હા, રીતે એ તમારે યુઝર નેમ ક્રિએટ કરવાનું છે. એમાં મેં તમને એટલે પહેલા જ બતાવ્યું ને ત્યાં, હા, એમાં તમારે ક્રિએટ કરવાનું રહેશે. આ જે ચેટ બોક્સ છે, બરાબર, એમાં લર્ન ડેસ્ક નામની જે છે એમાં પહેલી વેબસાઇટ પર તમે જશો એટલે ઓલરેડી આ છે એટલે મારે લોગઆઉટ કરવું પડશે એમાંથી. આમાં યુઝર નેમ છે તો તમને જે યાદ રહે એવી રીતનું સરળ યુઝર નેમ તમારે યાદ લખવાનું છે. ત્યાં કોઈ સ્પેસ આપવાની નથી યુઝર નેમમાં, એમાં કોઈ કેરેક્ટરની એ નથી. તમે 3 લેટર 4 લેટર કે ગમે એટલા લેટર યુઝ કરીને તમને યાદ રહે એ રીતનું યુઝર નેમ લખવાનું છે. પછી ફર્સ્ટ નેમ છે એમાં તમારું પોતાનું નામ લખવાનું છે, લાસ્ટ નેમ છે એમાં સરનેમ લખવાની છે. હા પ્રભુજી. હા, સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ એક આપણે બનાવી હતી, તો એ એ ગાઈડ તમે બનાવી છે, હું WhatsApp ગ્રુપમાં મૂકી છે, પીડીએફ પણ હા. મૂકી છે અને એક વિડીયો પણ મૂકી છે એમાં. હા, તો એમાંથી તમે જોઈ શકો છો. અને આ આપણે રેકોર્ડ પણ થયેલું છે એટલે તમે યુટ્યુબ પર પણ થોડું બેક જઈને જોઈ શકો છો. એટલે આ તમારે આ ફોર્મ ભરીને રજીસ્ટ્રેશન કરાવવું પડશે. ઓકે, બીકોઝ એટ ધ કોસ્ટ ઓફ સેમ રિપીટ કરવું ટાઈમ નથી, પણ આઈ થિંક ઇટ વિલ બી ક્લિયર. બરાબર છે, અને બરાબર છે. ઓકે, ચેટ બોક્સમાં એટલે ઘણા લિંક બધા પણ લોકો ગ્રુપમાં આવી જશે, એમાં પીડીએફ પણ મળશે તમને.
કે એમાં કયા કયા સ્ટેપ તમારે ફોલો કરવાના છે, અને એક વિડીયો પણ નાનો એવો બનાવેલો છે, એ પણ તમને જોવા મળશે કે કઈ રીતે રજીસ્ટ્રેશન કરવું અને ક્વિઝ આપવી. બરાબર. બરાબર છે. અને ઈમેલ આઈડી ફોનમાં હોય એ જ કે બીજું કઈ? તો બીજું તમે કોઈ પણ ઈમેલ આઈડી ઉપયોગ કરી શકો છો. સર્ટિફિકેટનો કોઈ ચાર્જ નથી વનિતા ગોંડલિયાજી, ફ્રી ઓફ કોસ્ટ છે. તમને ઈમેલમાં સર્ટિફિકેટ આવી જશે. ઈમેલમાં નહીં આવે. હરે કૃષ્ણ પ્રભુજી, મેલમાં નહીં આવે. તમે જે પોર્ટલ પર ક્વિઝ આપો છો એમાં જ જનરેટ થશે. અચ્છા, એવું હોય તો તમને એક વખત બતાવી દઉં ફરીથી. ડાઉનલોડ કરી દેવાનું. ના, એ આપણે પાછળ રાખીશું. પોર્ટલમાં જ આવશે કે તમે કમ્પ્લીટ કર્યું છે ને તમારું સર્ટિફિકેટ તમે અર્ન કર્યું છે, ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનું અને એ પીડીએફ ફોર્મમાં ડાઉનલોડ થશે. રાઈટ. ઓકે, સર્ટિફિકેટ ફ્રી છે, કોઈ ચાર્જ નથી. બરાબર છે. ઓકે, ચાલો. આના સિવાય કોઈ પ્રશ્ન હોય તો કોઈ પૂછી શકે છે. ક્વિઝ માટે તો તમે જેમ ચાલુ કરશો ને એમ તમને સપોર્ટની જરૂર પડશે. ને જેમ અમરીશ પ્રભુએ કીધું 24/7 he is ready to serve. તો એમનો બહુ સરસ સપોર્ટ છે. ખૂબ ખૂબ ધન્યવાદ અમરીશ પ્રભુ. અને આ રીતે જ આપણે બધા સર્ટિફિકેટ લઈ શકે એવી વ્યવસ્થા કરી શકીએ. ઓકે, બીજો કઈ? અને ખાસ વિનંતી છે કે જે બોલો. હા, ગ્રુપ લેફ્ટ ના કરતા. ગ્રુપમાં રહેશો તો તમને બધું ઓનલાઈન રેકોર્ડિંગ પણ મળશે. કદાચ સમયની અનુકૂળતા ના હોય ને તમે ક્લાસ અત્યારે ના એટેન્ડ કરી શકતા હો તો ઘણા બધા ગ્રુપ લેફ્ટ કરી દે છે. પણ ગ્રુપ લેફ્ટ ના કરતા તો તમને લાઈવ રેકોર્ડિંગ પણ મળશે, યુટ્યુબ રેકોર્ડિંગ પણ મળશે, અને જે કઈ અંદર માહિતી કે હશે ઇસ્કોન ટેમ્પલ તરફથી પણ તમને મળતી રહેશે. બધી જાહેરાતો, યાત્રાઓની જાહેરાત, બધા કોર્સ અલગ ચાલતા હોય એની જાહેરાત, બધી જાહેરાત તમને ગ્રુપમાં મળશે. એની લિંક મળશે. રોજ સવારે 8 વાગે આપણો ભાગવતમનો ક્લાસ હોય છે, તો એ ક્લાસમાં પણ તમે 7 વાગે એ તમે જોઈન કરી શકો છો. એની પણ તમને થોડા ટાઈમ પછી લિંક મળશે. સવારના 6 વાગે અને સવારના 8 વાગે પણ એડલ્ટ ક્લાસીસ હોય છે. સાંજે 8 વાગે યુથના ક્લાસીસ હોય છે. બાળકોના ક્લાસીસ પણ હોય છે. ઓનલી ફોર ધીસ બેચ વી ડોન્ટ હેવ, કારણ કે ટીચર્સ બધા છે એ ટીચર્સ ટ્રેનિંગ કોર્સમાં ગયેલા છે. વી હેવ ઇસ્કોન મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન તરફથી ટીચર્સ ટ્રેનિંગ કોર્સ ચાલે છે. એટલે મેંગ્લોરમાં એ કોર્સમાં ભાગ લેવા માટે ગયા છે. એટલે આ વખતે આપણે 3 ટાઈમિંગ્સ ઓછા કર્યા છે. સો ઇટ ઇઝ લાઈક ધેટ. સો અમને ખૂબ આનંદ થયો છે. તમે બધા આ સમય, તમારો બહુમૂલ્ય સમય અમારી સાથે ગાળ્યો. અને આવી જ રીતે આપણે એક ડગલું ભગવદ્ ગીતા પ્રત્યે આગળ વધીએ અને આપણા જીવનના બધા જ પ્રશ્નોના જવાબ મેળવીએ. હરે કૃષ્ણ. ચાલો, એનીથિંગ એલ્સ? બધાને અનમ્યુટ કરી શકો છો પ્રભુ. તો કોઈને પણ કાંઈ બોલવું હોય તો ઠીક છે, નહીં તો આપણે બધા સાથે એક વખત અમે છેલ્લે છે ને હરે કૃષ્ણ મહામંત્ર બોલીએ છીએ, તો એનામાં તમે જોડાઈ શકો છો અમારી સાથે. એ મહામંત્ર શું છે, શું કામ બોલવાનો, શું કામ હાથ ઊંચા કરવાના, એ બધું આપણે થોડું રોજે સમજતા રહેશું. અત્યારે ખાલી શરૂઆત, જેવી રીતે આપણે સ્કૂલમાં પહેલા દિવસ ગયા હોઈએ તો પેલી પ્રાર્થના ચાલતી હોય તો બધા પ્રાર્થના કરે એટલે આપણે પ્રાર્થના કરીએ, એવી રીતે કરવાની. ટુગેધરનેસ ઇઝ વેરી મચ એન્જોયેબલ. સાથે રહેવાની એક મજા જ અલગ છે. ચાલો, ઓકે, બધા અનમ્યુટ થઈ ગયા છે? થઈ ગયા છે મને લાગે છે. કેમ? થઈ ગયા. ઓકે, હું જોઈ શકું છું લલિત કુમાર વેદ પ્રભુને, અમરીશ પ્રભુને, કૃષ્ણાજીને, અમરસિંહ જીને, યશોમતી શેઠજીને, અતુલ રાવલજીને, અંજના સોરઠિયાજીને, આઈફોનજીનું નામ નથી ખબર, વેલુભા વાઘેલાજીને, અંજના સોરઠિયાજીને, જેમના પણ વિડીયો ઓન છે ને એમને જોઈ શકાય છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ચાલો, આપણે બધા હરે કૃષ્ણ મહામંત્ર સાથે બોલીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ. અતુલ કુમારજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ શોભાજી, ભાનુશાલી રૂપલજી, અને બધા જેમને વિડીયો ઓન નથી કર્યો. દીપક સોલંકીજી બોલો ને, બધા અનમ્યુટ છે. હરે કૃષ્ણ. ચાલો, કોઈ બોલતું નથી. દીપક સોલંકીનો હાથ કન્ટિન્યુઅસ થયો લાગે છે. કાલે મળીશું. બધાને વિનંતી છે, શ્લોકા પઠન કાલે વહેલું ચાલુ થશે 7:15 વાગે. તો ચોક્કસ 7:15 વાગે જોઈન થજો કાલે, બરાબર ને? શ્લોકા અને એનો જે
શું કહેવાય અનુવાદ સાંભળવાથી એક અલગ જ પ્રકારનું જેને કહેવાય ને આનંદ અને જ્ઞાન મળે. તો જરૂર તમે બધા એનો લાભ લેશો. હરે કૃષ્ણ.